શ્રીમદ ભગવદ્ ગીતા ઉપર આપણી ચર્ચા ગઈકાલે 19મા શ્લોક ઉપર આપણે ચર્ચા કરેલી. હવે એમાં આગળ વધીએ 15મા અધ્યાય. તો 15મા અધ્યાયમાં 20મો શ્લોક છેલ્લો છે. તો આજે આપણે 20મા શ્લોક 15મો અધ્યાય પૂરો થશે. આપણો શિબિરનો આજે છેલ્લો દિવસ છે એટલે પૂરો થાય. તો આવતા શિબિરમાં આપણે 16મા અધ્યાયથી પછી આગળ વધશું. આવતા શિબિરોમાં થોડોક ફેરફાર મેં વિચાર્યો કે આપણે જાન્યુઆરીમાં રાખીએ અને બદલે ડિસેમ્બરમાં રાખશું. એક શિબિર એમાંય વધાર્યું. ડિસેમ્બરનું પહેલું અઠવાડિયું, પછી જાન્યુઆરી ગેપ રાખવાનું, ફેબ્રુઆરીનું પહેલું અઠવાડિયું, પછી માર્ચ જવા દેવાનું, એપ્રિલ તો આપણે પાછો આવે જ છે શિબિર. એટલે થોડા ગાળે 3 શિબિર થઈ જાય. એ ઋતુ પણ અનુકૂળ હોય. એપ્રિલ સુધી, નવેમ્બરથી એપ્રિલ સુધી બહુ ગરમી ન હોય. પછી તો આ રીતે 3 રાખશું. આમ તો એ હશે ત્યારે એ તો હું જાણ કરીશ ગ્રુપમાં બધે. તો થોડોક તમે અંદાજીએ કંઈ. તો 19મા શ્લોકમાં ગઈકાલે ભગવાને કહ્યું કે અર્જુનને કહે કે આ રીતે જે મોહરહિત મને પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે એ સર્વજ્ઞ સર્વ રીતે મારું જ ભજન કરે. આગલા શ્લોકમાં કીધું કે એ જે પરમાત્મા છે, જેનો આ સર્વ ઉપર પ્રભાવ છે, જે કંઈ પ્રભાવ જગતનો દેખાઈ રહ્યો એ પરમાત્માનો જ પ્રભાવ છે. એવું પરમાત્માનું મહિમા અર્જુનને સમજાવીને પછી ભગવાન કહે કે એ પરમાત્મા જે છે એ હું જ છું. પુરુષોત્તમ જે છે એ હું છું. એ હું આગળ 18મા શ્લોકમાં કીધેલું. પછી 19મા શ્લોકમાં કહે કે જેને મોહ નથી રહ્યો, મોહ એટલે ભ્રાંતિ, ભ્રમ, અજ્ઞાન દૂર થઈ ગયું અને જેને જાણી લીધું એને માટે પછી બધું પરમાત્મા પુરુષોત્તમ સ્વરૂપે, મને પુરુષોત્તમ સ્વરૂપે જાણે જ તો એ સર્વજ્ઞ એને કીધું. બસ એ બધું જાણે. ભગવાન કે પરમ તત્વને જાણી લે એટલે બધું જાણી લીધું. અને પછી એને સર્વ રીતે એ મારું જ ભજન કરે. બસ આવું જેને સ્થિતિ થઈ ગઈ એનું ભજન એ સહજ કરવાનું અહીંયા નથી રહેતું. એ સહજ સ્મરણ રહિત ભજન છે. અને સ્મરણ એ સ્વરૂપનો બોધનું સ્મરણ પછી જાતું નથી, વિસ્મરણ નથી થતું. સ્મરણ થયા પછી વિસ્મરણ ન થાય. આ તો આપણે તો અનાદિથી છીએ. બાકી એમ કોઈ ઘણા કહેતા કે આપણે ભગવાનને ઘરે હતા અને પછી ભૂલા પડી ગયા અને પછી અહીંયા અવતારી. એવું ન હોય. ભગવાનને ઘરે એટલે આત્માના સ્વરૂપમાં હોય તો પછી ભૂલા પડવાનો આવે, આવો ભ્રમ ઊભો થાય નહીં. એટલે તો અનાદિ શબ્દ કીધો કે જીવ, ઈશ્વર, બ્રહ્મ, જગત, એના ભેદ, સામ્યતા, આ 6 વસ્તુ અનાદિ છે. આ પ્રકાશ હોય ને અંધારું આવે કોઈ દી? તો જ્ઞાન હોય ને અજ્ઞાન આવે, ભૂલું પડવાનું કંઈ વિસ્મરણ થાય કોઈ દી? ન થાય કોઈ દી. આપણે ગઈકાલે વાત કરી કે આ સંસારનું આપેલું નામે નથી ભૂલાતું. રાતે ઉઠાડી દે તો આ તો પોતાનું સ્વરૂપ છે, નિત્ય છે. એ કોઈ ભૂલવાનો પ્રશ્ન નથી. સામાન્ય રીતે વ્યવહારમાં જે વસ્તુનું તમને જ્ઞાન થાય ને એનું અજ્ઞાન પછી આવતું નથી. એમાં ઉદાહરણ તરીકે આપણે તરતા જેને આવડી ગયો, તરવાનું આવડી ગયું, એ તરવાનું જ્ઞાન છે. હવે એને જ્ઞાન છે હું કેમ તરાવી, તો એ કોઈ દી જિંદગી પર ભૂલશે નહીં. એમ નહીં થાય કે હમણાં 5-10 વર્ષ હતો તરવાનું ભૂલાઈ ગયો, પાણીમાં એને બીક લાગે કે એવું ના લાગે. એ પણ કદાચ 40-50 વર્ષ વચ્ચે વહી ગયા તોય પાણી જોવે એટલે એને કંઈ ભય ના લાગે. એને ખબર મને તરતા આવડે. તો જ્ઞાન છે ત્યાં અજ્ઞાન આવતું જ નથી, વિસ્મરણ ન થાય. તમને ડ્રાઇવિંગ જાણો તો ગાડી બદલાય, થોડુંક જોવું પડે આમાં કંઈ સિસ્ટમ બદલાણી તો, બાકી તમે હલાવવા માંડીએ. તો એમ વ્યવહારિક જ્ઞાન એ ભૂલાતો નહોતો. આ તો આપણું વાસ્તવિક સ્વરૂપ છે. એટલે વાસ્તવિક રીતે અનાદિથી અજ્ઞાન છે એમ આપણે ગણીએ. તો આવી રીતે જેને જ્ઞાન થયું એ પોતાનું બસ હવે સ્મરણ રહે છે કે પરમ તત્વ સિવાય બીજું કંઈ છે નહીં, અથવા તો આત્મા સિવાય બીજું કંઈ છે નહીં, કે બ્રહ્મ સિવાય બીજું કંઈ નથી ને, હું તો ના પછી ભેદે નથી રહેતા. તો એવું જે સતત પોતાનું સ્વરૂપનું કયો કે પરમ તત્વનું સ્મરણ રહે છે એ જ ભજન, એ જ ભજન. કારણ કે જ્યારે પરમાત્મા સ્વરૂપનું બધું જાણી લીધું, સર્વજ્ઞ શબ્દ વાપરાણો પછી ક્યાં ભેદ રહ્યો પછી તો એ જ વાસ્તવિક સ્મરણ છે. એ જ સ્મૃતિની અહીંયા વાત કરી અંતે કે મને મોહ નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા. તો અહીંયા એ જ વાત કરે કે જેને મોહ નથી રહ્યો, જેને સ્વરૂપના પરમાત્મા સ્વરૂપ બધું છે એવું ખબર પડી ગઈ, તો ભેદ ક્યાં રહ્યા? આ તો આપણે તો જગતને અલગ જોઈએ કે સાચું છે, પરમાત્માને કંઈક બીજો માનીએ, અને એને તો જાણતા નથી, મોટા પ્રમાણે માનતા નથી.
આપણે તો આ સત્તાવાળું દેખાય પ્રભાવવાનું છે એટલે આને જ સાચું મને કે ભગવાનની શું જરૂર, સામાન્યમાં કે ભગવાનની શું જરૂર છે, આપણે આ બધું મળી જાય તો મજા છે, ભગવાનની કઈ જરૂર. તો એવા બહુમત સમાજ તો એમ જ માને કે બસ આ બધું છે એ મજા આનંદ, ને પછી ભગવાનનો કોઈ વિચાર આવતો નહીં. આ દુઃખ પડે ત્યારે ભલભલાય હાથ જોડવા માંડે. બીજા હરખાઈ હોય ને ત્યારે તો કોઈ એવા તોરમાં જોઈએ કે આપણે શું ભગવાનની જરૂર છે, ભગવાનમાં ક્યાં છે. હા, પોતાનો એટલો એને અહંકાર હોય, સત્તાનો સંપત જે કંઈ મળી ગયું એનું એને એમ હોય કે કાયમ આમ જ હાલવાનું છે. પણ સંસાર તો એવો છે, ક્ષણમાં બાજી બદલાઈ જાય. રાજા હોય રંક થઈ જાય, રંક રાજા થઈ જાય, એમાં કોઈ પરિસ્થિતિ બદલાતા વાર નથી લાગતી. એક ક્ષણમાં બદલાઈ ગઈ હતી ને, રામ ભગવાનને હવારે તૈયારી થઈ ગઈ હતી ને, રાતમાં બાજી બદલાઈ ગઈ હતી. અયોધ્યામાં એને ગાડી ઉપર બેહાડવાની બધી તૈયારી થઈ ગઈ હતી, કારણ કે નક્કી જ હતું, જાહેરાત થઈ ગઈ, ઉત્સવની તૈયારીઓ થઈ ગઈ, અને રાતમાં બધું બદલાઈ ગયું, સવારે તો વનવાસમાં વહી ગયો. તો આવું છે સંસાર. એટલે એ 19માં આ ચર્ચા, 20માં આપણે આગળ છેલ્લો શ્લોક છે 20 જોઈએ. ભગવાને આ અધ્યાયમાં પહેલા અક્ષર અને પછી અક્ષરનું વિવેચન કર્યા પછી અંતે પુરુષોત્તમનું વર્ણન કર્યું, પોતાના પુરુષોત્તમ તત્વને સિદ્ધ કર્યું. આવું વર્ણન કરવાનું તાત્પર્ય અને પ્રયોજન શું છે એને ભગવાન આગળના શ્લોકમાં કહે કે ભાઈ આ બધું વર્ણન કર્યું, સંસારનું કર્યું, પરમાત્મા તત્વનું કર્યું, જીવ પોતાનો અંશ છે એમ કરીને એની વાત કરી, પછી એ પરમાત્માનું વર્ણન, મહિમા, એનો પ્રભાવ આ બધું બતાવીને પછી કીધું કે એ હું પોતે છું. તો આ બધું એમ કે વર્ણન કરવાનો હેતુ શું એ હવે છેલ્લા 20મા શ્લોકમાં એ આગળ વાત કરશે. ઇતિ ગુહ્યતમમ શાસ્ત્રમ ઇદમ મુક્તમ મયા નગ એતદ બુદ્ધવા બુદ્ધિમાનસ કૃતકૃતસ્ય ભારત. કે હે નિષ્પાપ અર્જુન, મયા નઘ, અનઘ, અનઘ એટલે જેનામાં પાપ નથી, કોઈ મલિનતા નથી. તો હે નિષ્પાપ અર્જુન, આમ આ ઘણું જ ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. એ સામાન્ય વાત નથી, આ જે વાતો કરી બધી ગોપનીય છે, એટલે કે સામાન્ય માણસ તો જાણતા જ નથી ને. એ તો ભગવાનની કૃપા થાય તો આ બધું જણાય, નહીં તો સામાન્ય માણસનું કામ નથી આ બધું. એટલે તો આધ્યાત્મને મિસ્ટ્રી કીધી, મિસ્ટિક એટલે રહસ્યમય છે. અને રહસ્ય છે, આ વાંચીને પોતામાં જ અનુભવ ન થાય ત્યાં જે રહસ્ય છે. અને અનુભવ એ પાછો એમાંય ઈશ્વરની કૃપા, ગુરુ કૃપાને આપણે સ્વીકારી કે ભાઈ એમાંય મહેનત કરવાથી કંઈ બહુ ફળે એમ નહીં, એ થોડુંક એવું છે. એટલે અહીંયા કે એ મેં ઘણું જ ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું, હે ભરતવશી અર્જુન, અને આને જાણીને માણસ જ્ઞાની એટલે કે જ્ઞાતવ્ય થઈ જાય. જ્ઞાની એટલે એને જાણવા જેવું બધું જાણ્યું, હવે કોઈ જાણવાનું બાકી ન રહ્યું એવું આ છે કે આ જાણી લ્યો તો પછી બીજું કોઈ જાણવાનું રહેતું નથી, બધું જણાઈ ગયું, એમાં બધું આવી ગયું. તો એવો જ્ઞાની તથા પ્રાપ્તવ્ય અને કૃતકૃતવ્ય થઈ જાય. જ્ઞાતવ્ય, પ્રાપ્તવ્ય, કૃતકૃત, એટલે કૃતકૃત થઈ ગયો, આપણે કે ધન્ય થઈ ગયા. જાણી લીધું, પ્રાપ્ત કરવાનું પ્રાપ્ત કરી લીધું, કરવાનું કરી લીધું, હવે કંઈ કરવાનું પ્રયોજન ન રહ્યું, પ્રાપ્ત કરવાનું કંઈ રહ્યું નહીં, જાણવાનું કંઈ રહ્યું નહીં. બસ આ જ તો મુક્તિ છે. એ જ મુક્તિ કે મોક્ષથી અંતિમ સ્થિતિ બસ પોતે બસ આનંદ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, એમાં કોઈ નથી ભેદ, ન માતા, ન પિતા, ન બંધુ, ન મિત્ર, ન ગુરુ, ન શિષ્ય. ત્યાં તો એક રૂપ બસ નિરાકાર ચેતના આનંદ, ચિદાનંદ રૂપ ચૈતન્ય આનંદ. એટલે આગળ જોઈએ આપણે.
અહીંયા કે જે અર્જુનને અનગ શબ્દ વાપર્યો ને એટલા માટે કહેવામાં આવે છે કે તેઓ દોષ દ્રષ્ટિ અસૂયાથી રહિત છે. અર્જુનનો કંઈક અધિકાર તો હોય ને તો આવી બધી વાતો અધિકાર વિના નથી કહેવાતી નથી. તો અધિકારી તો હતો, પણ અર્જુનને મધ્યમ અધિકારીમાં ગણતરી થાય છે. ઉચ્ચ અધિકારીમાં જનકને ગણતરી થાય શાસ્ત્રોમાં. એટલે આ મધ્યમ અધિકારીને ધ્યાનમાં રાખીને ગીતા છે. અર્જુનને તો આપણે પ્રતિક માનીએ, અર્જુન થયો હોય ન હોય ભૂલી, પણ ગીતા એ મધ્યમ અધિકારી, થોડાક નીચેનો અધિકારી તો ગીતા એ અઘરી લાગે છે. એટલે દોષ દ્રષ્ટિ કરવી એ પાપ છે, તો એનામાં એવી દોષ દ્રષ્ટિ હતી, એનાથી અંતઃકરણ અશુદ્ધ થાય છે. દોષો કોઈને જોવાથી આપણામાં મલિનતા આવે, અંતઃકરણ અશુદ્ધિ છે. દોષ ન જોવો, દોષ દ્રષ્ટિ રહિત હોય છે તેને જ ભક્તિનો અધિકાર, એ જ આ જ્ઞાનનો ભક્તિનો અધિકારી છે એમ કીધું. તો ગોપની વાત દોષ દ્રષ્ટિ વિનાના મનુષ્યની સમક્ષ જ કહેવામાં આવે. એ જો દોષ દ્રષ્ટિ મનુષ્યની સામે ગોપની વાત કહી દેવામાં આવે તો એ મનુષ્ય પર એ વાતની અવળી અસર પડે. ઘણી વાર તો એવી વાત કરો તો એ તો બધા અવળો ઊંધો અર્થ કરે કે આ ભગવાને જો ને પોતાને ભગવાન માની બેઠા કૃષ્ણ. એવું માને કદાચ કે આ પોતાને જો ભગવાન માને, કે અભિમાન આવી ગયો નહીં કે ભગવાન આવો માણસ અહંકારી ગણી લે, પોતાને ભગવાન કેવું એ અઘરી વાત છે. કદાચ હોય તો એ કેવું અઘરું, માણસને સ્વીકારવું અઘરું છે. કે અર્થાત તે ગોપની વાતનો વિપરીત જ કરી વક્તામાં પણ દોષ જોવા લાગે કે ભગવાનના બોલવા વાળામાં દોષ જોવા મળે. એટલે ઓશો પેલા રજનીશ કહેવાતા, પછી ઓશો ભગવાન બધા કહેવા માંડ્યા. એકવાર કોઈ પૂછ્યું હતું કે તમે કેમ ભગવાન કોઈને કેવડાવો, તો કહું ભગવાન શું થઈ કે મને ખબર છે, હું તમને નથી કહેતો કે તમે મને ભગવાન કે, પણ હું ભગવાન છું મને ખબર છે. અને તમે ભગવાન છો, પણ હવે તમને ન ખબર હોય તો એ તમારો પ્રશ્ન છે. હું તો છું એ મને ખબર પડી ગઈ હવે કે બધા ભગવાન જ છે, કે ભગવાનના જ સ્વરૂપ છે બધા. એમાં કઈ દોષ નથી. એને એમ નથી કે ભાઈ મને બધા ભગવાન ભગવાન કરે, પણ બધા એનો ભાવ હશે અને સહજ છે તો છે, એમાં કઈ હકીકત છે, એમ કઈ ખોટું કહેવાનું નથી કે દેખાડો કરવાની કે મિથ્યા અભિમાન કરવાની વાત નથી. તો આ આત્મશ્લાઘી છે. વક્તામાં દોષ લાગે ને એમ થાય કે આત્મશ્લાઘી છે, એટલે પોતાના પ્રશંસા કરે, પોતાના વખાણ આપ બળાય, આપણે હાથ બળાય, આ વખાણ કરે ને આવું બધું વ્યક્તિમાં આપણે દોષ દેખાય. એ સમયે કૃષ્ણ દેહ રૂપે હતો ત્યાં સુધી બધા એને વ્યક્તિ જ માનતા હતા ને. એટલે ભગવાન આવે તો આપણે એનું માણસના રૂપમાં આવે, જો કોઈ પણ બીજા રૂપમાં આવે તો આપણે સ્વીકારીએ નહીં. માણસ એને નિરાકાર ને તો કોઈ જાણતા નથી, એટલે તકલીફ આ છે. આવે તો એને કોઈ સ્વીકારે નહીં, દેહના અને બધા દોષ જોવામાં આવે અને મુશ્કેલી છે. એટલે મહાપુરુષો જ્યારે જ્યારે આવ્યા ત્યારે એને જાણવાવાળાને એનો લાભ લેવાવાળા બહુ ઓછા હોય. ભાગશાળી હોય એને ઉપસ્થિતિમાં એને જાણીને એનો લાભ લઈ લે. બાકી પછી હા એના મંદિરો બનાવે, મંદિરોને ઢગલો કરી નાખે. પછી એમાં હરીફાય. આપણા જીસસના જેટલા ચર્ચ બન્યા જેટલા વિશ્વમાં ક્યાંય નથી. ફાંસીએ ચડાવ્યો હતો ત્યારે તો સૂર્ય ચડાવ્યો ભેગા થઈને મારીને, અને પછી એના ચર્ચોની કોઈ કમી નથી. જ્યાં જોવો ત્યાં મોટા મોટા ભવ્ય ચર્ચો બનાવ્યા. યુરોપમાં જાય તો અમુક બહુ એની રચના, ભલે બીજું જે હોય તો પણ એને બનાવટને રચના જોવો તો બહુ એની અદ્ભુત છે. એમ આપણે જો ને મંદિરોનું કામ છે, દરરોજ નવા નવા જે બનાવીએ છીએ, એને કોઈ હંજવારી વાર સાફસૂફ કરવાય ના જાય, પણ નવું બનાવે પાછા. પુરુષ જેને જાણી લીધું છે એને જેટલા વધારે હેરાન કર્યા હશે એના ફોલોવર પાછા જે તે ટાઈમે વધારે હેરાન એને માનવા વાળા ફોલો કરવા વાળા પાછા વયા ગયા પછી વધી જાય. પછી વધી હા એ નહીં, પછી એ એમ કે જો અમારા ભગવાન આવા હતા, એનો ફોલોવર એવા જ હોય ને પાછા. એટલે બધાને આવી હાલત છે, એવું નથી. મંદિરો મસ્જિદો ચર્ચો એટલે તો કે ભાઈ, એટલે તો શંકરાચાર્યજી તો સદાચાર દેહો દેવાલયમ પ્રોક્તા દેહી દેવ નિરંજન. દેહો દેવાલય અને એની અંદર દેહી છે, નિરંજન એ છે દેખો જ. અર્ચિતા સર્વ ભાવે ને સ્વાનુભૂતિયા બિરાજતે. જો પૂરા ભાવથી અંદર ખોજ કરો ને જો કરવો ને તો
સ્વાનુભૂતિ આ બિરાજ છે કે એ પોતે હું છું એવી સ્વાનુભૂતિ, પોતાને એવી અનુભૂતિ થશે કે શિવોહમ અહમ બ્રહ્માસ્મિ. તો બહાર ક્યાંય ફાંફા મારવાનું જોઈએ, હાવ હેલું છે પણ હવે આપણે ન સમજાય તો આંટા ફેરાના બહારનો તીર્થો ને એની એ હેરાફેરીમાં જ આપણું જીવન જાય, ત્યાંથી વાન. તો બીજાઓને મોહિત કરવા માટે કહે છે આ, એટલે આવી બધી નિંદા લોકો કરે. આથી દોષ દસ્યુવાળા મનુષ્યને બહુ જ હાનિ થાય. ઉલટાનો એ આવા નિંદામાં પડી જાય. એ ખોટો દોષ દસ્યુ હોવામાં ખાસ કારણ છે અભિમાન. મનુષ્યમાં જે વાતનું અભિમાન હોય તે વાતની તેનામાં ઉણપ હોય છે. હકીકતમાં જેનું એ અભિમાન કરે ને એ એનામાં એનો અભાવ હોય. વાસ્તવિક સ્વરૂપનો અભાવ હોય તો જે અભિમાન થાય ને. પોતા વિશે જે અભિમાન કરે એ પોતાના અજ્ઞાનને લીધે કરે છે. તે ઉણપને તે બીજાઓમાં દેખવા લાગે. પોતાનામાં ઉણપ તો પોતાનામાં છે પણ એને બીજામાં દેખવા લાગે. પોતાનામાં સારાપણનો અભિમાન હોવાથી બીજાઓમાં બુરાઈ દેખાય, અને બીજાઓમાં બુરાઈ દેખવાથી પોતાનામાં સારાપણનો અભિમાન આવે ને. બીજા ખરાબ બધાને ચિત્રે તો જ પોતે હારો છે એમ સાબિત થાય ને. તો આવું છે કે દોષદર્શી મનુષ્યની સમક્ષ ભગવાન પોતાને સર્વોપરી પુરુષોત્તમ કહે તો તેને વિશ્વાસ નહીં થાય, બલકે તે એમ વિચારશે કે ભગવાન એ પોતાના મુખથી પોતાને બળાઈ કરવા વાળા છે, મોટાઈ પોતાનું ગુણગાન ગાવે છે. તો ભગવાન પ્રત્યે દોષદર્શી હોવાથી તેનું બહુ જ અહિત થાય. એટલા માટે ભગવાન અને સંતજન દોષદર્શી વાળા અશ્રદ્ધાળુ મનુષ્ય સમક્ષ ગોપની વાતો પ્રગટ નથી કરતા. વાસ્તવમાં જોઈએ તો દોષદર્શી વાળા મનુષ્ય સમક્ષ ગોપની રહસ્યુક્ત વાતો મુખથી નીકળતી નથી. એ સામે પાત્ર હોય તો આ બધું બહાર રહસ્ય આવે, ન કઈ સાધુ સંતો મૌન થઈને બેઠા હોય, પછી એવા આવે ત્યારે હું કહું ને હું બોલવાનું હોય એમ ખબર પડી જાય એનો અધિકાર કેટલો છે. તો સામે અધિકારી પણ હોય તો જ એ શબ્દો બહાર આવે ને વ્યક્ત થાય. એટલે અર્જુનમાં અધિકારી હતો એટલે આ વાણી પ્રગટ થઈ અંદરથી. અર્જુનને અનગ સંબોધન કરવામાં એવો ભાવ પણ હોઈ શકે કે આ અધ્યાયમાં ભગવાને જે પરમ ગોપની પ્રભાવ બતાવ્યો તે અર્જુન જેવા દુરોષ દ્રષ્ટિથી રહિત સરળ મનુષ્યની સન્મુખ જ પ્રગટ કરી શકાય છે. અહીંયા અર્જુન તો એક પ્રતીક છે, પણ એનું કહેવાનું છે કે આવા દોષ દ્રષ્ટિ રહિત હોય ત્યાં જ પ્રગટ થઈ. અર્જુન જેવા અર્જુન હોય કે અર્જુન જેવા જેનામાં આવી દોષ દ્રષ્ટિ ન હોય ત્યાં આ બધું ગોપની રહસ્ય પ્રગટ કરી શકાય. તો 14મા અધ્યાયના 26મા શ્લોકમાં જે અવ્યભિચારિણી ભક્તિની વાત કહ્યા પછી ભગવાને 15મા અધ્યાયના પહેલા શ્લોકથી 19મા શ્લોકથી જે ક્ષર અક્ષર અને પુરુષોત્તમના વિષયનું વર્ણન કર્યું તે વિષયની પૂર્ણતા અને લક્ષ્યનો નિર્દેશ અહીં કરવામાં આવે છે કે એ જે ચર્ચા કરી એની પૂર્ણતા અને એનું લક્ષ્ય શું, આ બધું કરવાનું કારણ શું, અંતે શું હેતુ શું, આ બધા વર્ણન કરીને વાતો કરવાનો એ અહીંયા વાત કરે. આપણે જોઈએ ને હમણાં જાણવા જેવું જણાઈ જાય, પામવા જેવું પમાઈ જાય, કરવા જેવું કરી લીધું તો પછી હિસાબ કિતાબ પૂરો થયો. કંઈ કરવાનું રહીએ નહીં, જાણવાનું રહીએ નહીં, પામવાનું રહીએ નહીં. તો એના માટે તો દોડ છે ને. આપણે કંઈક જાણતા નથી, જાણવા સારું દોડીએ, કંઈક હજી મળ્યું નથી તો મેળવવા માટે દોડીએ, અને એ બધા દોડવું એ જ કરવું છે. પછી એના માટેના પ્રયાસો એ કર્મ થઈ ગયા. તો એ કંઈક ને કંઈક અધુરાશ છે તો આપણે બધું કરીએ જ ને, એ પામવા માટે, જાણવા માટે. તો આ અધ્યાયમાં પહેલા ભગવાને ક્ષર એટલે કે સંસાર, પહેલા સંસારની શરૂઆત કરી. ઉર્ધ્વ મૂળ અધઃ શાખા એમ કરીને એક વૃક્ષની ઉપમા આપીને એ એવું વૃક્ષ છે, ઉર્ધ્વ મૂળ છે એટલે કે એનું કારણ ઈશ્વર, સૂક્ષ્મ છે ઉર્ધ્વ એટલે, અર્ધ શાખા, અધઃ એટલે સ્થૂળ. અહીંયા સ્થૂળ ને સૂક્ષ્મ ને અધઃ ને ઉર્ધ્વ કે એમાં કઈ ઉપર નીચે જેવું છે નહીં કે ઉપર ભગવાન છે, ઉપર ભગવાન એવું નથી કઈ ઉપર, પણ કારણ તો સર્વવ્યાપી છે. એવું નથી ઉપર નીચે એને માટે કંઈ નથી. ઈશ્વર તો સર્વવ્યાપી છે, પણ સ્થૂળ સૂક્ષ્મનો ભેદ દેખાડવા કીધું કે અધઃ એટલે સ્થૂળ. જેમ જેમ અધઃ નીચે જ આવતા જાય એટલે કે સ્થૂળતા જે વધતી જાય, ઉર્ધ્વ થવા માટે સૂક્ષ્મ તરફ જે
તો ભગવાને પહેલા અક્ષર એટલે કે સંસારને વર્ણન કર્યું, વાત કરી, પછી અક્ષર એટલે જીવાત્માનું વર્ણન કરીને પોતાનો અપ્રતિમ પ્રભાવ પ્રગટ કર્યો, અને પછી ભગવાને એ ગોપની વાત પ્રગટ કરી કે જેનો આ બધો પ્રભાવ છે તે ક્ષરથી અતીત અને અક્ષરથી ઉત્તમ પુરુષોત્તમ હું છું. ત્રણ આવે ને, ક્ષર, અક્ષર અને અક્ષર પુરુષોત્તમ. ક્ષર પુરુષ, અક્ષર પુરુષ. ક્ષર પુરુષ એ નાશવંત શરીર, પછી અંદર જે આત્મા છે એને અક્ષર પુરુષ કીધો, અને અંતે અક્ષર પુરુષ ઉત્તમ, અક્ષર પુરુષોત્તમ. તો અંતે એ વાતે કરી કે હું ઉત્તમ પુરુષ છું. તો જેને જાણી લીધો એ પુરુષોત્તમ. મૂળ મુદ્દો એ છે. ભગવાન એ દેહ તો એ દેહી હતા ને બધા એને દેહ રૂપ જ માનતા હતા ને, અને દેહ તો દેહ જ છે. આખરે કદાચ વિશેષતા હોય એના દેહમાં, પણ છતાંય દેહ તો દેહ જ છે. પણ એ દેહ કઈ પુરુષોત્તમ નથી. દેહમાં રહેલું પરમ તત્વ એ પુરુષોત્તમ છે, અને એ આ દેહ દ્વારા વ્યક્ત થયું, પ્રગટ થયું. એ દેહમાં એ વિશેષતા હતી કે પૂર્ણ રૂપે પ્રગટ થયું. બસ. તો દેહની પણ એક વિશેષતા હોય ને, એવું પાત્રતા હોય તો એ પૂર્ણ રૂપે પ્રગટ થાય, નહીતર એમાં અપૂર્ણતા કંઈક રહી જાય. તો નાટકમાં સ્વાંગ ધારણ કરેલા મનુષ્ય જેમ ભગવાન આ પૃથ્વી પર મનુષ્યનો સ્વાંગ ધારણ કરીને અવતરિત થાય છે, અને એવો વર્તાવ કરે છે કે અજ્ઞાની મનુષ્ય તેને સમજી નથી શકતા. એનો વર્તાવ જોઈને એમ થાય ને કે આ થોડા ભગવાન હોય, એને ઓળખી ના કે સામાન. કેમ મનુષ્યમાં આવીને તો એ નાટકની જેમ આ લીલાનો ભાગ છે એ બધો. એટલે જ કહેતા કે રામ ભગવાનને સીતાજીનું અપહરણ થઈ ગયું, પછી સીતાને ખોજવા નીકળે ત્યારે એને વિહવળ થઈ ગયા હોય, ઝાડને પૂછે ને કંઈક સીતાને રડે, વિલાપ કરે, આ તે. ત્યારે ભગવાન શિવનું આવે છે રામાયણમાં કથા. એ ભગવાન શિવ પાર્વતી કથા થતા શિવ ભગવાન એને વંદન કરે, તો પાર્વતી થાય કે એમ તમે કેમ મનો કે તમે તો સર્વ છો. રામમાં એને અપૂર્ણતા દેખાણી છે. એ તો માણસ છે, એ તો રડે છે ને ભગવાન હોય આવું કરે છે. પાર્વતીને દોષ દેખાણ ભગવાન પણ અહીંયા છે ને, એ તો અરસપરસ જાણે છે. એટલે રામ શિવની ઉપાસના કરે તે શેતબંધુ રામેશ્વરી શિવલિંગની પૂજા, ત્યાં રામેશ્વર શેતબંધુનો એનું સેતુ પાર કરવા પહેલા ત્યાં ઉપાસના કરી હતી રામે શિવની. શિવ આની ઉપાસના કરે. એટલે કીધું વિષ્ણુ ને શિવ છે એ મહેશ, એ એકબીજાના હૃદયમાં છે એવો શબ્દ વપરાય શાસ્ત્રોમાં. એ એકબીજાના રસના હૃદયમાં છે, એટલે ત્યાં કોઈ ભેદ નથી. અને ભૌતિક વિજ્ઞાનની રીતે જોઈએ ને તો જે કેન્દ્ર નાભી છે એમાં એ બે છે. વિષ્ણુ અને શિવ એ જે પરમાણુ અણુ આવે ને, આ બધા ભૌતિક રીતે વિજ્ઞાનની ભાષામાં વાત કરીએ તો કેન્દ્રમાં નાભીમાં ન્યુટ્રોન અને પ્રોટોન બે ત્યાં હોય. એ ન્યુટ્રોન છે એ શિવ છે, તટસ્થ ચેતના. એમાં કંઈ પોઝિટિવ નેગેટિવ એનર્જી નથી. ને પ્રોટોન છે એ પોઝિટિવ એનર્જી. આપણે આ વિજ્ઞાન આપણી ઉર્જા અને પ્રાણ શક્તિની વાત કરીએ, કેમ કે એને પોઝિટિવ નેગેટિવ અથવા કયો કે અથવા તો સ્ત્રીલિંગ પુરુષલિંગ અથવા ચંદ્ર સૂર્ય એવું આપણે કે આ છે એ નેગેટિવ એનર્જી છે. સ્ત્રેણ મસ્ક્યુલાઇન, આ એટલે સૂર્ય પૌરુષ શક્તિ, આ સ્ત્રેણ શક્તિ કીધી. તો આ સૂર્ય છે, આ ચંદ્ર છે. એમ પોઝિટિવ નેગેટિવ એ શબ્દ વાપરી શકાય. જમણા સુરમાં સૂર્ય નાડી છે, આ ચંદ્ર નાડી. તો એટલે તો શિવની મૂર્તિમાં અર્ધ નારેશ્વરમાં એમ બતાવે, અડધા વડે નારી સ્વરૂપ હોય, નર સ્વરૂપ હોય. તો આ બધી વૈજ્ઞાનિક એક ભાષા જ છે. એ કોઈ એવા પુરુષ નથી, સ્ત્રી નથી, પણ અડધું અંગ એ સ્ત્રેણ છે. નેગેટિવ કયો કે એ સ્ત્રેણ ઉર્જા, આ પૌરુષ તત્વ. તો એ આ બે દરેક શરીરમાં એ બે હોય છે. એટલે મૂળ પ્રકૃતિ ને પૌરુષ, ત્યાં ભેદ નથી, પણ બેને અલગ સમજાવવા માટે થઈને આ ડાબુ અંગને સ્ત્રી તરીકે બતાવે, પુરુષ તરીકે બતાવે. તો એ જે અણુ વિજ્ઞાનને અમુક આધુનિક સંતોએ કીધું કે જે આ બ્રહ્મા વિષ્ણુ મેસેજ ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યુટ્રોન, તો ઇલેક્ટ્રોન છે એ ફેર્યા કરે બહાર પરિભ્રમણ એ કેન્દ્રની આજુબાજુ. ત્યારે નાભીમાં છે એ બે સ્થિર છે, પ્રોટોન અને ન્યુટ્રોન છે એ સ્થિર છે. તો વિષ્ણુ શિવ એ કેન્દ્રમાં છે એ છે. તો ત્યાં કોઈ ભેદ નથી. એટલો જ ભેદ કે ઓલામાં કોઈ સાથે એમાં તટસ્થ ન્યુટ્રલ કહેવાય ને, ન્યુટ્રોન ને ન્યુટ્રલ કહેવાય. એમાં પોઝિટિવ નેગેટિવ જેવું કંઈ ન હોય. આ પછી વિભાજિત થાય. પોઝિટિવ નેગેટિવ મૂળ પ્રકૃતિમાં કંઈ ન હોય, પુરુષ સ્ત્રીના આવા ભેદ ન હોય.
પછી એમાંથી દ્વૈત ઊભું થાય ને એમાંથી આ બે શક્તિ અલગ થઈને બેથી આ બધી રચના થાય ને એવું એવું બધું આવે. તો આ ગુહ્ય વાત ભગવાને આ રીતે ગુહ્યતમ વાત ભગવાને કરીને પછી કે મોટા ભાગે સંસાર જીવાત્મા અને પરમાત્માનું વર્ણન આવે છે. આ ત્રણેયનું વર્ણન 15મા અધ્યાયમાં થયું છે. આ ત્રણેયનું આ એક અધ્યાયમાં ત્રણેયનું વર્ણન આવી ગયું. એટલે 15મા અધ્યાયને થોડા ઘણા વિશેષ મહત્વ આપે કે પુરુષોત્તમ યોગ 15મા અધ્યાયનું સ્મરણ કરવું ને ભોજન કરતા ઘણા 15મો અધ્યાય બોલે. 15મા અધ્યાયમાં આમ સમજાય તો બધું આવી જાય, આમાં સાર બધું આવી જાય એક જ અધ્યાયમાં. એટલે આ અધ્યાયને શાસ્ત્ર પણ કહેવામાં આવે છે. આ એક 15મા અધ્યાયને શાસ્ત્ર એક પૂર્ણ શાસ્ત્ર રૂપ કીધું કે એમાં બધું આવી ગયું. દરેક અધ્યાયમાં જુદો જુદો વિષય ઉપર હોય બધી વાતો ચર્ચાઓ, પણ અહીંયા સમગ્રને આવરી લીધું અને સાર બધો કહી દીધો. સર્વશાસ્ત્રથી ગીતામાં કેવળ આ જ અધ્યાયને શાસ્ત્રની ઉપાધિ મળી છે. આમાં પુરુષોત્તમનું વર્ણન મુખ્ય હોવાને કારણે આ અધ્યાયને ગુહ્યતમ શાસ્ત્ર કહેવામાં આવ્યો છે. ગહન, ગુહ્યતમ ને ગહન, જે મન બુદ્ધિ ઇન્દ્રિયોથી ન જાણી શકાય એવું કહેવામાં આવ્યું છે. અહીંયા કે ભગવાન પ્રાપ્તિના પોતાની પ્રાપ્તિ માટેના 6 ઉપાયની વાત કરે કે એક તો પહેલો ઉપાય એ કીધો કે સંસારને તત્વથી જાણવું. બસ એ પહેલો અધ્યાય શરૂઆત નથી થઈ કે સંસારનું સ્વરૂપ શું છે એ જાણવું. સંસાર તો કરીએ તો એનું સ્વરૂપ શું છે તો કે નથી એનો કોઈ આદિ, નથી આરંભ ને એને એ ક્ષણે ક્ષણે બદલાવવાનું એવું છે. એ કોઈ નિત્ય તો રહેતો નથી એનું એક સરખું સ્વરૂપ. દેખાવ છે પણ આમ ખરેખર તો છે ને સંસાર સાચું, એનું કોઈ ઉત્પત્તિ થતી નથી. આ એનું વાસ્તવિક સ્વરૂપ જાણવું એ કે એટલે સંસારને તો પહેલા જાણવું. આપણે કહીએ કે આ સંસાર છે ને સંસાર કરીએ, સંસાર છૂટતો નથી, સંસારનું બંધન છે એમ, પણ સંસારનું સ્વરૂપ ન જાણીએ ત્યાં સુધી એ ક્યાંથી છૂટે? આપણે તો એને સાચું માની લીધું સંસારને. તો એ વાસ્તવિકતામાં એનું અહીંયા તત્વોથી જાણવું એટલે વાસ્તવિક સંસારનું સ્વરૂપ જાણવું. સંસાર કોને કહેવાય? જે દ્રશ્ય છે, નામરૂપ છે, એ બધું સંસાર. પછી ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ એ બધા આવે ને એ પણ સંસારમાં છે. હા, અંતે તો અભેદમાં જાય ત્યાં તો કોઈ ભગવાનને એના રૂપ કહેવાય કે આ બ્રહ્મા વિષ્ણુ મહેશ કે જીવો કે આ તે કે કોઈ પરમ તત્વની અંદર આપણે આત્મસટકમાં એ જ વાતો આવી બધી. એ બધું એમાં નથી. પછી છેલ્લે બસ એ ચિદાનંદ રૂપ એટલું જ આવે. છેલ્લે ચૈતન્ય રૂપ આનંદ રૂપ સચ્ચિદાનંદ કયો કે બ્રહ્મ કયો. બ્રહ્મને એ જ કીધું સત ચિત આનંદ અથવા તો સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, એવી બ્રહ્મની વ્યાખ્યા કરી બ્રહ્મસૂત્રમાં. તો અંતે એ જે વાસ્તવિક સત્ય સાર જ હોય તો એ છે. પછી ત્યાં કોઈ ભેદ ન રહે. હું તો જ નથી રહેતા પછી ભગવાનને ભક્તોને ક્યાં રહીએ? ત્યાં કોઈ પછી રહે નહીં. અંતિમ સત્ય આ છે, અભેદ, અદ્વૈત. એટલે કે પહેલું સંસારને તત્વથી જાણવો, પછી સંસાર સાથે માનેલા સંબંધનો વિચ્છેદ કરીને એક ભગવાનને શરણે જવું. પછી બીજું જે મુદ્દો છે એમાં એ કે પછી એ સંસારનો વિચ્છેદ કરવો. એ કીધું ને અસંગ શસ્ત્રેણ દળેન ચિત્વા. અસંગ શસ્ત્ર એટલે વિવેકથી જ્યારે બેયનું સ્વરૂપ સમજાય કે વાસ્તવિક આત્મા અને અનાત્મા શું છે, આ વિવેક થાય તો ત્યારે સમજાય કે ખરેખર વાસ્તવિક રીતે સંબંધ કઈ સંસાર અરે આત્માને થતો નથી. આપણે અસંગ જ છીએ, સંગ થતો નથી. સંબંધ કંઈ થતો નથી, થયોય નથી, થઈ શકે હોય નથી. તો એ જ્યારે વિવેક જાગે, ભ્રાંતિ દૂર થાય આપણી, તો એ અસંગતા આવે. બસ અસંગતા એને જ શસ્ત્ર ગણ, એ જ જ્ઞાનરૂપી શસ્ત્રથી બસ એ મારાથી અલગ છે, એની સાથે મારે નાતો નથી. આવા વિવેક રૂપી જ્ઞાનથી એને આવી રીતે ઉચ્છેદ કરો, વિચ્છેદ કરો. એ કંઈ એવી રીતે નથી કાપીને અલગ કરવાનું છે ને એવું નથી, પણ એને આવી રીતે અલગ છે જે જાણી લેવું એ અલગ કરવું. સંશય બસ. બાકી અહીંયા સંસારમાં છે જ્ઞાનીઓ પણ અહીંયા છે, તો ક્યાં એનાથી અલગ કેવી રીતે થવું? આ દેહથી કે આત્મા અલગ એ રીતે છે, પણ આત્માની અંદર જ આ બધું છે. અહીંયા આપણે જ્યારે આત્માનું જ્ઞાન કહે તો એવું ન માનવું કે આ દેહ અલગ છે અને હું અલગ છું. એ તો બેને સમજવા માટે, વિવેક કરવા માટે છે. પછી એ કોઈ આમ બે અલગ ન થઈ ગયા કે આત્માના અલગ હોય ને આ શરીર અલગ હોય, એવી નથી થાય.
આત્માની અંદર જ છે આ બધું. હું માનો ત્યારે એ દેહ અને આત્મા ને બધું એમાં માનો ને, દેહ એ કલ્પાયેલો છે. છે તો પોતાની અંદર જ, કઈ પોતાથી બહાર તો હોય ને, કંઈક આત્માથી બહાર ક્યાં હોય? આત્મા સિવાય જ બીજું કંઈ નથી અહીં. આત્મા કે પરમાત્મા કે બ્રહ્મ કે તો અનંત એક જ છે. તો જે કંઈ આ સંસાર છે એ પણ એની અંદર જ છે, પણ કલ્પાયેલું છે, સાચું નથી. એમ આપણે શરૂઆતમાં તો આ દેહની અંદર હું છે એવું લાગે, તો ધ્યાનથી સમજાય કે હું આવડો નથી, હું તો આવો છું અને આ મારી અંદર છે. શરીર ને આ બધું મારી અંદર છે. કમસે કમ બીજું સમજાય કે નહીં, શરીર શરૂમાં આપણે શરીરની અંદર હું છું એવું માનતા હોય. હું અંદર છું ને શરીરની અંદર છું એવું કંઈક આપણે ભ્રાંતિ એવી હોય. પણ ધીરે ધીરે ધ્યાનથી સમજાય કે શરીર પણ મારી અંદર જ છે. નહીં એ કલ્પના છે. શરીર ભાવ ન રહીએ ત્યારે એ શરીર તો રહીએ, બાહ્ય રીતે બહિર્મુખ થાવ તો શરીર છે, અંતર્મુખ એટલે અંદર સ્થિતિમાં કોઈ હોય ને, અંદર શૂન્ય જેવો એક અનુભવ, નિરાકાર. તો એ બે અનુભવ રહીએ જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી. તમે દેહ ભાવમાં બહિર્મુખ થાવ તો સાક્ષી ભાવ, અંતર્મુખ થાવ તો સાક્ષી, પણ તુર્યાત પણ ન, તુર્યાતીત અને સ્વરૂપમાં ત્રિપુટી ન રહીએ સ્વરૂપમાં. તો જે ક્ષણે તમે અંતર્મુખ થાવ ત્યારે એ નહીં રહેતો. એટલે તો અનુભવ રહીએ છે કે ભાઈ આ કલ્પના છે, દેખાવ છે, વાસ્તવિકતામાં છે નહીં કંઈ. તો એ આવી રીતે સંસારનો સંબંધનો વિચ્છેદ કરીને એક ભગવાનને શરણે જવું, એટલે કે આ સંસાર છે નહીં, પરમાત્મા છે, બીજું કંઈ નથી એવું જે અનુભૂતિ, એ જ શરણે જવું. કે શરણે જવામાં પાછા તો બે થઈ જાય. બે તો છે નહીં, પણ એ જ છે. હા, હું અલગ નથી. જો ભક્તિની રીતે વિચારો તો બધું પરમાત્માનું છે, બધું પરમાત્માનું, તો હું એનાથી થોડું અલગ હોય. કે અલગ કેવી રીતે હોય? તો આપણે એવું અલગ માનીએ તો દેહ ભાવ છે ને, તો બધું એ સ્વીકાર થઈ જાય તો વાસ્તવિક પોતે ભિન્ન છે આ બધાથી એવું ન રહે, બધું એક જ છે. તો એ જ્ઞાન થયું. તો એ જ શરણાગતિ થઈ, એ અભેદ થયો. શરણાગતિ રાખીને પાછું પોતાને જુદો માન્યા કરે તો એ શરણાગતિ ન કહેવાય. ભેદ તો એવો ન રહ્યો. જુદો ક્યારે? દેહ ભાવ હોય તો. ને દેહ ભાવ છે તો શરણ ક્યાંથી થયા? શરણાગતિ ક્યાં આવે? શરણ કંઈ ખાલી પગે પડવું, લાંબા થવું શરણાગતિ નથી. આ તો અંદરના અનુભવની વાત છે. એટલે કે પોતાનામાં સ્થિત પરમાત્માને જાણવું. પછી કે હવે પછીનો મુદ્દો એ કે પોતાનામાં સ્થિત પરમાત્માને જાણવું. પોતાની અંદર જ, એટલે હું જેને કરીએ એ જ આત્મા પરમાત્મા એ છે ને હુંમાં, ને એમાં કોઈ ભેદ નથી. ને હું તુંના ભેદ નથી. એટલે પોતાને જાણવું એટલે કે હુંને જાણવું. ત્યારે સમજાય કે હું શરીર નથી, હું તો રહીએ પણ હું પરમાત્મા છું, આત્મા છું, બ્રહ્મ છું, આવો ભાવ આવે. કે હું ખરાબ નથી પણ હું શરીર છું, એ મિથ્યા અહંકાર એને કીધો. આપણે આગળના શ્લોકોમાં આવ્યું હતું, આપણે ઉપનિષદની વાત આવે, બે પક્ષીની વાત ને આપણે સમજાવવા માટે કે એક જ વૃક્ષ ઉપર બે પક્ષી બેઠા, એક ટોચ ઉપર છે એ ખાલી સ્થિર રહીને બધું જોયા કરે, અને બીજું નીચેનું પક્ષી છે એ દાડીએ દાડીએ ફરે, ફળ ખાય, અહીંથી વાંથી બધું કર્યા કરે, અને ઉપરનું બેઠું બધું સ્થિર જોયા કરે. તો એ જીવને ને આ રીતે જીવ ભાવ એટલે કે વાસ્તવિક હું એ ઉપર બેઠો સાક્ષી આત્મા, એ આપણો આત્મા છે. જે સતત કંઈ કર્યા વિના ખાલી સાક્ષી ભાવે બધું જોયા કરે છે, એ આત્મા છે. એ સાક્ષી આપણો સાક્ષી સ્વરૂપ એ છે. દેહ જ વૃક્ષ છે આ, પણ આ હું જે અહંકાર છે મિથ્યા, એ ઓલું પક્ષી છે. એ ખાટા મીઠા કડવા એ બધા ફળ ખાય, ઘડીક સારું હોય ત્યારે મીઠું લાગે, ઘડીક કડવું આવી જાય, કોઈક કાઠું આવી જાય, એવું બધું ભોગ કર્યા કરે. ભોગ કરનારી મિથ્યા અહંભાવ છે, નહીં તો કઈ છે જ નહીં. કઈ ઉત્પન્ન નથી તો ક્યાંથી? કઈ ઉત્પન્ન અહંકાર છે, મિથ્યા અહંકાર એને કીધો. દેહ ભાવમાં પોતાને માનીને પોતે સુખી દુઃખી એમ કર્મથી બંધાય, કરતા ભોગતા થઈને આ બધું જન્મા કરે, મેળા કરે, ભોગવા કરે. તો એ પક્ષીને જીવ એને કીધો, જીવે અહીંયા ઈશ્વર. તો એક કે એક દિવસ એની એમ કે એ આ પક્ષી ફરતો ફરતો કંઈક ઉપરની ડાળી ઉપર બેઠો તો એ બાજુ ધ્યાન જાય. તો ધ્યાન જાય એટલે એ તો જોયા કરે કે આ કોણ હે, એનો જેવો એ વિચાર કરતો થાય ને, તો એનું ચિંતન ચાલુ કર્યું તો આ પક્ષી ઉનિયારે ભળી ગયું, અદૃશ્ય થઈ ગયું. આ કથા તો સામાન્ય છે, પણ આવું જ અંદર મને જ્યારે તમે આત્મવિચાર કરો ત્યારે આ માનેલો હું ઓગળી ગયો, ભૂલી ગયો,
અને હું તો રહીએ પણ આ જે માનેલું ભ્રાંતિ ટળી ગઈ કયું કે માનેલો હું જતો રહ્યો. શુદ્ધ હા, શુદ્ધ હોમાં એ એકરૂપ થઈ ગયા, બે હું પછી ન રહ્યો. હા, બે એટલે કાં તો કબીર રહીએ ને કાં તો હરી રહીએ, એના જે કબીર કીધું જો મેં થા તો હરી નહીં, અબ હરી હે તો મેં નહીં. એ મેં હતો, કબીર કબીર કરતો હતો પોતાને, એ વહી ગયો, કબીર મરી ગયો, અને એ પછી કબીર જ હરી થઈ ગયો અથવા તો હરી રહ્યો એમ કયો જે કેવું. ગોરખ એમ મળ્યો. હા, ગોરખ એમ મર્યો હતો એટલે કે હું મર્યો એમ મરો તો મજા આવે. મીઠું છે કે મરવાનું, હા, બીક રાખવાની જરૂર નથી. મરો, મરણ હે મીઠા, એ મરીને અમર થવાની વાત છે, મીઠું જાય ને. આ તો આપણે તો મરવાની વાત એટલે એમ જ થાય કે મારું પૂરું થઈ જાય પછી વાહે કઈ રહીએ નહીં. હું તો નરો ને એમ થાય, હું તો નરો ને ભગવાન રહીએ તો શું કામ, મારું તો પૂરું થઈ જાય. તો પોતાને વ્યવહાર ના કરે, મારું પૂરું ન થાય, તું ભગવાન થઈ જા. હા, તું આ ભિખારી ને વાંચતા પાડે, રાજા થઈ જાય, સમ્રાટ થઈ જાય, એવું છે આ તો. એટલે કે પોતાનામાં સ્થિત પરમાત્માને જાણવું એટલે કે અમે માણસો જીવ લોકે જીવ સનાતન, એટલે એ પોતાને જાણવું. જીવ રૂપે જે આ દેહ લોક એટલે આ દેહમાં જે છે એને પોતાને જ પોતે જાણવું. એ જ્ઞાન માર્ગે પોતાને જાણવું. પછી વેદ અધ્યયના દ્વારા તત્વને જાણવું. આ બે એક જ છે. આ બધા યુક્તિઓ વેદ અધ્યયન અને શાસ્ત્રના જાણીને એ આત્મા પરમાત્માની અભિન્નતાનું આપણે બોધ થાય. ભગવાનને પુરુષોત્તમ જાણીને સર્વ રીતે એમનું ભજન કરવું. એટલે ભગવાનને પુરુષોત્તમ માનો એટલે આત્મા માનો, પરમાત્મા માનો, પણ એ આત્મ તત્વને જાણી બોધ કરીને પછી એના જ સ્મરણમાં, એ જ હોશમાં રહેવું, પોતાના સ્વરૂપમાં રહેવું. સ્વરૂપમાં રહેવું કેવું પડે, સ્વરૂપ જ છે પછી એમાં રહેવાનું કે રહેવાડો બે નથી. પણ અહીંયા એક સાધક અવસ્થાની વાત કરીએ તો સ્વરૂપમાં રહેવું એટલે કે તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ. યોગમાં કે ચિત્તવૃત્તિ નિરોધિત યોગ, તો એ યોગ જે ચિત્તવૃત્તિ નિરોધ સ્થિતિ છે એમાં સ્થિતિ શું હોય તો કે તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ. એ જે સમાધિ અવસ્થા કે ચિત્તવૃત્તિ નિરોધ યોગની અવસ્થા છે એમ કેવું હોય તો કે દ્રષ્ટા ત્યાં પોતે પોતાના સ્વરૂપમાં પોતે પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ ગયો, પોતે પોતાને જાણી લીધો તો સ્થિતિ તો છે, એમાં કંઈ રહેવાની વાત નથી. કે પોતે પોતાના સ્વરૂપમાં જ રહે છે. એ બહિર્મુખતા કે દેહભાવ એને નથી આવતો. સંપૂર્ણ અધ્યાયને તત્વથી જાણવું. આ બધી સ્ટેપ થોડા બતાવ્યું કે આવી રીતે આ બધા 15મા અધ્યાય બધું બતાવ્યું. તો એ આ રીતે આ બધા મુદ્દા આપણે થોડા જાણી સમજી ચિંતન કરીને એ રીતે આપણે પછી આપણા આચરણમાં જીવનમાં એ રીતે રહેવું. તો જે અધ્યાયમાં ભગવત પ્રાપ્તિના આવા સુગમ ઉપાય બતાવવામાં આવ્યા હોય તેને શાસ્ત્ર કહેવું એ ઉચિત છે. કદાચ એમ કે આ અધ્યાયને શાસ્ત્ર કહે તો કંઈ ખોટું નથી, એ પૂરતું છે, આમાં બધા આવી ગયું. મયા ઉત્તમ એટલે આ પદોથી ભગવાન એમ કહે છે કે સઘળા ભૌતિક જગતના પ્રકાશક અને અધિષ્ઠાન, સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સ્થિત, વેદોના દ્વારા જાણવા યોગ્ય, તેમજ ક્ષર અને અક્ષર બનેથી ઉત્તમ, સાક્ષાત મારા પુરુષોત્તમ દ્વારા જ આ ગુહ્યતમ શાસ્ત્ર અત્યંત કૃપાપૂર્વક કહેવામાં આવ્યું. આ બધું સાર એમ કે મારા દ્વારા તમને અત્યંત આવું ગુપ્ત જે રહસ્ય છે એ તમને કહેવામાં આવ્યું. અર્જુનને કહે ને કૃપા જ, એક કૃપા જ કહેવાય ને, એની કરુણા કે કૃપાથી કહે સામે અધિકારી એટલે એનામાંથી કૃપા પ્રગટ થઈ જાય. અધિકારી એને તો એવું ના હોય કે એક ઉપર કૃપા કરવી બીજા પર ન કરવી, ભેદભાવ ન, પણ સામે જેવો અધિકાર એવો અંદરથી સહજ વ્યક્ત થઈ જાય. પોતાના વિશે જેવું હું કહી શકું છું તેવું કોઈ નથી કહી શકતું. કારણ કે આપણે ગમે એવું કહીએ પણ જે પોતે જ જ્યારે પોતાની વાત કરતા હોય તો એથી તો વિશેષ કોણ કહી શકે. બીજો કદાચ એનું વર્ણન કરે તો જે વ્યક્તિ પોતે પોતા વિશે જે પોતે જાણતો હોય એને કહે એવું તો બીજો નથી. એ સીધી જ વાત આવે પોતાની, ભગવાન દ્વારા જ, એના જ મુખ્ય વર્ણન. બાકી તો શાસ્ત્રો બધા એ જ વાત કરે, મહાપુરુષોએ એ જ વાત કરી, પણ એ વિશેષતા એ કે પોતે જ પ્રગટ થયા, પોતે બોલ્યા. પછી એના વિશે તો આપણે ઘણા શાસ્ત્રો સાધુ સંતો એનો જ મહિમા ગાવે ને એ પરમ તત્વનો. પણ એ પરમ તત્વ પોતે વ્યક્ત થયું કે હું આવું છું, આવું છું, આવું છું.
કારણ કે બીજો પેલા મારી જ કૃપા શક્તિથી મને જાણે, બીજો તો ક્યારે મને કહે કે એ મારી કૃપાથી મને એ જાણે પછી મારા વિશે એ વાત કરી હતી. અહીંયા હું સીધી મારી વાત કરું એટલે એટલો ભેદ ને. પછી તે મારા વિષયમાં કંઈક કહે, કોઈ ભગવાનની કૃપાથી એને જાણ્યા ને પછી એનામાં કહે તો કહેવામાં જે સીધી વાત હોય ને આમાં આડકતરી જાણ્યા પછી કે એમાં તો કંઈક અધૂરા સપૂર્ણતા કદાચ રહી જાય મારામાં. જ્યારે મારામાં કોઈ એવું અજાણપણું નથી. હું તો શરમથી જાણું છું, ઓલા તો અજાણ્યા હતા ને પછી જાણ્યું ને પછી વાત કરે. એવું અજાણપણું કે એમાં નથી કે પહેલા ભગવાનને જ્ઞાન નહોતું ને પછી જ્ઞાન થયું ને પછી આ વાતો કરે, એવું નથી. પોતે તો પોતાને જાણે જ છે. એનું જ્ઞાન કોઈ અજ્ઞાન એને આવતું નથી, એનું જ્ઞાન ક્યારેય વિલુપ્ત થતું નથી. તો વાસ્તવમાં સ્વયં ભગવાનના સિવાય બીજો કોઈ પણ એમને પૂર્ણ રૂપે નથી જાણી શકતો. પૂર્ણ રૂપે તો પરમાત્મા એટલે મહાપુરુષો બધું જાણ્યા પછી કહે કે ભાઈ અમે બધું જાણીએ, એવો કોઈ દાવો નથી કરતા. કોઈ દાવો હજુ નથી કર્યો કે અમે પૂર્ણ રીતે જાણ્યા. કંઈક એની કૃપાથી જે કંઈ જાણ્યું હોય દાવો કરવો હોય કંઈક આવું છે કે ભાઈ એ આપણે જાણ્યું ને સમજાયું એમાં કોઈ દાવો ન કરી કે આ રહસ્યમય વાત છે, એમાં કોઈ એક અભિમાન જેવું થાય દાવો કરવો. એટલે એવું કહે નહીં કે પૂર્ણ રીતે જાણી લીધું. એ થોડીક જગ્યા રાખે તો એ ભગવાન પરમ તત્વ છે, એ તો રહસ્યમય છે. હા, અહીં ભગવાન જાણે એમ કહી રહ્યા છે કે મારા દ્વારા કહેલા વિષયમાં કોઈ પ્રકારનો સંશય રહેવાની સંભાવના નથી. એટલે કે ભાઈ મારા દ્વારા કહેવાનું એટલે એમાં હવે કંઈ સંશય રાખવાની કોઈ જરૂર નથી, અથવા સંશય રહે નહીં. એમાં સીધી જ વાત કરે. આપણે કોઈકને સાંભળેલી એમાં સંશય રહે ને. આપણે કોઈક કહે કે મેં ભાઈ આ જાણ્યું ને પછી આપણે કહેતા એટલે આપણે થોડીક સંશય રહીએ કે એને જાણ્યું ખરું તો પૂરું જાણ્યું છે કંઈક આમાં આ તે સંશય રહે. તે સીધી જ વાત કરે એમાં કંઈ સંશયનો કોઈ અવકાશ નથી રહેતો. સમગ્ર અધ્યાયમાં ભગવાને જે સંસારની વાસ્તવિકતા, જીવાત્માનું સ્વરૂપ અને પોતાના અપ્રતિમ પ્રભાવ તેમજ ગોપનીયતાનું વર્ણન કર્યું છે, તેનો વિશેષ રૂપથી આ 19મા શ્લોકનો નિર્દેશ અહીં 20માં કરવામાં આવ્યો. તો આ ગુહ્યતમ શાસ્ત્રને જે મનુષ્ય તત્વોથી જાણી લે તે જ્ઞાનવાન અર્થાત જ્ઞાતવ્ય થઈ જાય, એને જ્ઞાનવાન કહેવાય. અથવા તો સર્વવિદ કયો, બ્રહ્મવિદ કયો, જ્ઞાનવિદ. તો તેને માટે પછી જાણવાનું શેષ રહેતું નથી, કેમ કે તેને જાણવા યોગ્ય પુરુષોત્તમને જાણી લીધું. તો પરમાત્મા તત્વને જાણવાથી મનુષ્યની મૂઢતા નષ્ટ થઈ જાય. મૂઢતા એટલે અજ્ઞાન, આપણે નથી જાણતા અને કંઈક પાછું ખોટું માની લીધું. સાચું ન જાણતા હોય ત્યાં સુધી ઠીક છે, પણ ખોટાને સાચું માની લીધું. ખોટાને માની લીધી, માન્યતા છોડાવવી અઘરી છે. એટલે એ મૂઢતા દૂર થાય. પરમાત્મા તત્વને જાણ્યા વિના લૌકિક સઘળી વિદ્યાઓ, ભાષાઓ, કળાઓ વગેરે કેમ ન જાણી લાવવામાં તેમનાથી મૂઢતા દૂર ન થાય. આ જગતનું બધું જ્ઞાન કદાચ મળી જાય, આ બ્રહ્મલોકને, આ લોકને, દુનિયાભરની જેટલું કંઈ આ વ્યવહારિક જ્ઞાન છે બધું કદાચ જાણી લઈએ તો એનાથી કંઈ આ મૂઢતા દૂર ન થાય, અજ્ઞાન દૂર ન થાય. એ સંસારનું જ્ઞાન ગમે એટલું હોય તો સામે પરમાત્મા, આત્મા એ સંપૂર્ણ જ્યાં સુધી એને જાણી શકતા ત્યાં સુધી નથી થતું. એની આત્માને નથી જાણતા ત્યાં સુધી આ સંસાર એ મિથ્યા છે એવું સમજાતું ને. ભલે આપણે આજે બહિર્મુખ આ બધી ખોજો વૈજ્ઞાનિક રીતે એ જ થઈ રહી બધું. કંઈક તારા વાંચે ને બ્રહ્માંડ આવા છે ને આ આવું છે, અણુ પરમાણુ આવા છે, એક એક વસ્તુ ઊંડા ઉતરી ઉતરીને બધું ઘણું જાણે. ઘણા પોતાના પુસ્તકો આજે ઝડપ છપાય છે, લખાય છે, કંઈક હજારો વૈજ્ઞાનિકો ખોજ કરી રહ્યા. પણ એ બધી માહિતીથી કોઈ ભ્રાંતિ, ભ્રમ, અજ્ઞાન દૂર થઈને મુક્ત ન થવાય. એ તો સમજણ ન હોય તો એનો અહંકાર આવે એ માહિતીને જ્ઞાન માનીને. એટલે તો કે સત્વગુણ સાપેક્ષ રીતે તો બરાબર છે, પણ સત્વગુણને અભિમાન કરાવે એ પણ જ્ઞાનનું. કે સત્વગુણ વાળી બુદ્ધિ, સાત્વિક બુદ્ધિ જ આ બધું જ્ઞાન વ્યવહારિક છે પણ સાત્વિક બુદ્ધિ જ કરી શકે. પણ એ બહિર્મુખ છે, એને એ જ બુદ્ધિ અંતર્મુખ થાય તો એ ઉપયોગી થાય નહીં. પણ એનું બહિર્મુખ છે, સંસાર તરફ છે હજી. પણ એ સૂક્ષ્મ જગતને જાણવું, ખોજ કરવી પણ સાત્વિકતા જ છે. પણ એ સાત્વિકતાનો એટલે જ કીધું બે વસ્તુ સત્વગુણ બે રીતે બાંધે. એક તો સત્વગુણ આવે એટલે તમારામાં થોડી પ્રસન્નતા, આનંદ એવું બધું
આમ અનુભવ થયા કરે, મજા આવે ને એવું. કારણ વિના એમાંય સત્વગુણ ત્યારે હોય તમારામાં, ત્યારે કોઈ વિશેષ કારણ ન હોય, તમને પ્રસન્નતા અને અંદર મજા આવે. એ દિવસ આખામાં બદલાતું હોય. દિવસ આખામાં 24 કલાકમાં પણ આ 3 ગુણ બદલાતા રહીએ. 3 ગુણનું ચક્કર એ ચાલતું જ હોય. એટલે સત્વગુણ આવે ત્યારે તમે મોજમાં હો, એને પાછો રજોગુણ આવે એટલે હક ન લે કે ભગાડા અહીંથી, વાહ ને ઓલો કરીએ ના કરીએ, વળી ઉત્પાત ચાલુ થાય. ઓલો બાકી રહી ગયો, હજી તો આ કરવાનું છે ને હવે આ કરી લો, મારું અધૂરો રહી ગયું. એ રજોગુણ પાછા ચંચળ બનાવે. બધું બદલાઈ જાય. ઘડીક પેલા ડાયોડ નંબર પર્સન લાગતો હોય, બીજી ઘડીએ પાછો રૂપ બદલાઈ ગયો. કોઈક બોલે તો વડકા ભરે, કોઈક બોલી ગયો તો એને ઉપર ઉભરા થાય. એટલે કે ને કામ એસે ક્રોધ એસે રજોગુણ સમુદ્ભવ. એ ક્રોધ ને ગુસ્સો ને આવે, એ રજોગુણી માણસને આ બધું આવતું. ઈચ્છાઓ જ ક્રોધ કરાવે. ઈચ્છા પૂરી ના એટલે ગુસ્સો આવે. એનું ધાર્યું ન થાય એટલે ગુસ્સો આવે. એને ન ગમતો હોય થાય એટલે ગુસ્સો આવે. તો એ કામનાઓ છે આપણી, કે આવું થવું જોઈએ, આવું ન થવું જોઈએ, આ મને મળી જવું જોઈએ. નથી મળતો તો ગુસ્સો આવે. એમાં આડા આવે એના ઉપર ખીજ ઉતારે, કોઈ આડા ના આવે તો પછી જે ઝપટમાં આવે એના ઉપર મોટો ઉતારે. પણ એ એટલે રજોગુણ દિવસ દરમિયાન આ ટૂંકામાં 3 ગુણ વારા ફરતા થોડો ઘણો એનો પ્રભાવ આવતો હોય, આપણે ખ્યાલે આવે. અને તમો ગુણ આવે એટલે આળસુપણું આવે, શરીરમાં સુસ્તી લાગે, બેઠું રહેવાનું મન થાય, ઘડીક થાય કે લાંબા ઘડીક થઈ જાય, શરીરમાં ભારેપણું ને એવું આવે, તો સુસ્તી જેવું આવી જાય. જે આપણે ઓલી પ્રસન્નતા હોશ હોય ને, હોશ ઓછો થઈ જાય, જડતા આવે ને, તમારે ભારેપણું શરીરમાં આવે. તો આવી રીતે એને સત્વગુણ આવે. તો એટલે દિવસ દરમિયાન પણ આપણે અનુભવ થતા હોય કે આ જુદા જુદા સમયે જુદો જુદો આવું શરીરમાં પરિવર્તન થતું હોય, આપણે એવું અનુભૂતિમાં થોડો ફેરફાર આપણે ખ્યાલે આવતો હોય. પણ એ આ 3 ગુણનું કારણ છે. એટલે એ જે સત્વગુણ છે એ પણ આવી પ્રસન્નતા અને આનંદ ના આવે, એ પણ એક સુખ છે, સત્વગુણનું સુખ છે. તો એ વિઘ્ન બને, કારણ કે માણસ ઘણી વાર એમાં અટકી રહ્યો કે આમાં લઈ આ બધા દોષ કીધા છે ને, પ્રકૃતિ લઈ અને વિદેહ, ભાઈ એવું 2 શબ્દો યોગમાં આવે કે આ સત્વગુણમાં જ હોય અને પ્રસન્નતાને એની એમ માની લે કે મને સ્વરૂપનો આનંદ આવે. હજી સત્વગુણ છે, સત્વિક અહંકાર છે, હજી ગયો નથી. તો એ પણ એક દોષ છે. એટલે એ સમયે જ માર્ગદર્શકની જરૂર પડે. આપણે કંઈક માની બેસી દઈએ કે પૂગી ગયા, પણ કંઈક અધુરાશ હોય, ખામી ગુરુને ખબર હોય તો આપણે જે માર્ગદર્શક હોય ને, જેને અનુભવ છે, આપણે કહે ને ભાઈ હજી સ્ટેશન આવ્યું નથી આપણું, ખબર હોય કે કેમ કે લૌકિક બધી વિદ્યાઓ આરંભ અને અંતવાળી તથા અપૂર્ણ છે. કારણ કે કોઈ પણ વિદ્યા હોય એની શરૂઆત થાય ને એનો પાછો અંત આવે, અને એ વિદ્યાથી જે કંઈ પ્રાપ્ત થાય એ આરંભ અંતવાળું છે. કર્મ જ આરંભ અંતવાળું છે. તો કર્મથી જે કંઈ પ્રાપ્ત થાય એ પણ આરંભ અંતવાળું હોય. કર્મથી કોઈ દી નિત્યની પ્રાપ્તિ ન થાય, કર્મથી કોઈ દી ભ્રાંતિ દૂર ન થાય, અજ્ઞાન દૂર ન થાય. તો આ બધા કર્મ જ છે. વ્યવહારિક તો બધું કર્મ જ કહેવાય. દરેક જે કંઈ આ કરીએ, ચિંતન કરતા એ મનન કરતા એ બધું ક્રિયા કર્મમાં જ આવે, માનસિક, શારીરિક. તે બધી પરમાત્માથી જ પ્રગટ થઈ છે. આથી તેઓ પરમાત્માને કેવી રીતે પ્રકાશિત કરી શકે? જે વસ્તુ જેમાંથી ઉત્પન્ન થઈ એ એના કારણને ન જાણી કે કોઈ કાર્ય હોય ને, ઉત્પન્ન થઈ એટલે એનું કાર્ય, તો કાર્ય કોઈ દે કારણને ન જાણી શકે. જે વસ્તુ જેમાંથી ઉત્પન્ન થઈ એ એને ન જાણે, જેમાંથી ઉત્પન્ન થઈ એ આને જાણે, પણ એ કાર્ય જે ઉત્પન્ન થયું એ એને ન જાણે કે હું કેમાંથી ઉત્પન્ન થયું, એને એના નથી. એટલે અહીંયા કે બધું પરમાત્માથી ઉત્પન્ન થયું જે કે આ જગત, તો એ કંઈ પરમાત્માને ન જાણી શકે. પરમાત્મા તત્વને કેવી રીતે પ્રકાશિત કરે છે? એ બધી લૌકિક વિદ્યાઓથી અજાણ હોવા છતાં પણ જેને પરમાત્માને જાણી લીધા તે વાસ્તવમાં જ્ઞાનવાન છે. આ લૌકિક તો એને કંઈ ખબર નથી, જાણો હાવ એવા હોય. વ્યવહારિક રીતે એવો તો એ માણસને આપણે ઓલામાં ગણી કાઢીએ, એને કોઈ નોંધ ન લે. પણ એવો પરમાત્માને જો જાણી લીધો તો એ જ્ઞાનવાન કહેવાય. આ ભલે એને કંઈ ખબર નથી, એકડોય નતા આવતો, કલમનો કઈ નતા આવતો, શાસ્ત્રે કંઈ વાંચ્યા નથી, એને પૂછો તો કંઈ આવું કંઈ ખબર ન હોય. પણ એને પરમ તત્વને જાણી લીધું તો એ જ્ઞાનવાન છે. ઓલા નહીં, ચોખા જાજા વાંચ્યા, બહુ ભણ્યા, વ્યાખ્યાનો જાજા કરે ને બહુ ભાષણો આપે,
એ જ્ઞાનવાન ન હોય એવું કંઈ નથી, હોય પણ એટલું માત્રથી કંઈ જ્ઞાનવાન ન કહેવાય. અત્યારે અહીંયા કંઈ ન જાણતા ઈ, પણ એને જે જાણવા જવું જાણી લીધું, પોતાને જાણી લીધું, પરમ તત્વને જાણી લીધું, પુરુષોત્તમને જાણી લીધું, તો એ પામી જાય. તેવા આપણા એને આપણે સંતો કીધા કે એ પછી બોલે એ શાસ્ત્ર જ કહેવાય. હા, એને ભલે ને કઈ શાસ્ત્રો નથી, એને રમણે કોઈ શાસ્ત્ર વાંચ્યું નથી. રમણ મહર્ષિ આજના આધુનિક યુગના મહાપુરુષ છે. એ તો નાની ઉંમરમાં 8-10 ધોરણથી ભણ્યા હતા અને આ બધે સંસ્કાર રહે ને કંઈક જાગી ગયા ને એવો અનુભવ થયો દેહાતીતપણાનો, પોતાનું જાણે શરીર મરી ગયું ને પોતે દેહથી અલગ છે ને એવું બધા અનુભવ થયા. પછી એ ઘર છોડીને નીકળી ગયું. એના ભાઈના ખિસ્સામાં થોડા પૈસા લઈ લીધા, ચિઠ્ઠી લખતા ગયા કે આટલા પૈસા મેં લીધા, મને માફ કરજો, અને મને કોઈ ગોતવાય આવતા નહીં. એ થોડાક લીધા હતા, એ ટ્રેનમાં ભાડા પૂરતા લીધા હતા. અરુણાચલનો એને વારે વારે જિજ્ઞાસા થતી, અરુણાચલનો એને સંસ્કારો છે પૂર્વજનોને. તો અરુણાચલ એટલે અરુણાચલ પહાડ, જેમ આપણે ગિરનાર છે ને અરુણાચલ છે પહાડ, એને શિવનું સ્વરૂપ માને છે. ના ના, એ અરુણાચલ આખો પ્રદેશ છે, રાજ્ય છે. આ દક્ષિણમાં આવ્યું, તિરુવન્નામલાઈ તામિલનાડુમાં છે. એ અરુણાચલ પહાડ છે. ઓલો અરુણાચલ છે ને એ રાજ્ય છે આખું, ચીનની સરહદે આસામની ઉપર અરુણાચલ એ આખું રાજ્ય છે. એટલે એ ત્યાં જતા રહીએ ને એની તળેટીમાં અરુણાચલેશ્વર મહાદેવનું શિવ મંદિર બહુ પુરાણ ભવ્ય છે. તો એ બસ ટ્રેનમાંથી ઉતરી અને મંદિરે જતા રહીએ, એને કંઈક ટિકિટમાં થોડાક વધ્યા થાય કોકને આપી દીધા અને ત્યાં રહીએ, બસ બેઠા રહેતા. ને કોઈ એને તો એને થાય કોક આ ગાંડો ગયેલો છે. ક્યારેક એ ધ્યાનમાં અંદર સ્વરૂપમાં વહ્યા જાય તો એ બેહોશ પડ્યા હોય, કોઈ નોંધાઈ લેતું નહીં. એમાં એના જે મુરુગન કરીને કોઈ ભગવાનના કંઈક ત્યાં આવતા હે મંદિરે, એ થોડાક શાસ્ત્રના જાણકાર હતા અને થોડુંક આવી સમજણ ખરી, એટલે આનું નિરીક્ષણ કર્યા કરે. ધીરે ધીરે એને થયું કે આ ગાંડા ગયેલા તરત લાગતા. પછી એને પાસે બે વાત કરવાનો પ્રયાસ કરે. એમ ધીરે ધીરે પછી એને પરિચય થયો, સમજાણું કે એની સ્થિતિનું છે. પછી સેવા કરવા માંડ્યા એની, એને નવડાવે દોડાવે, નરી કપડાં, ખાવા પીવાનું લાવે, આ બધું કરતા. તો એ શાસ્ત્રના જાણકાર હતા, એને શિષ્ય શાસ્ત્રના જાણકાર. રમણ મહર્ષિએ કંઈ વાંચ્યા નહોતા. પણ રમણ મહર્ષિ જ્યારે બોલતા થયા ત્યારે આ એના શિષ્ય કહે કે ગુરુજી તમે બોલો એ તો આ ફલાણા ઉપનિષદમાં લખ્યું, તમે બોલો આમાં લખ્યું, ને આવું બોલો એવું કહે. એટલે કે ભાઈ મને વાંચ્યું ને, પણ હું તો જ્યારે મારા અનુભવ છે એ કહું હતો. એટલે આવી વાત છે કે અભણ હોય તો એ બોલે, કારણ કે સત્યનો જ અનુભવ છે. એ સત્યના અનુભૂતિના શબ્દો છે. શબ્દો જે હોય પણ શબ્દો તો એના જ છે, એમાં કોઈ ભેદ નથી. તો વ્યક્ત કરવાની કોઈ ભાષા કદાચ અલગ, સંસ્કૃત ન જાણતા હોય તો એની માતૃભાષા જે કંઈ સીધી સાદી ભાષામાં વ્યક્ત કરે, પણ હોય તો એ જ સાર. પછી રમણે પાછળથી થોડું સાત જોયા હતા કે આ બધા કહેતા, એટલે કે હું લખ્યો. અને ઉપદેશ સાર એ રમણે પુસ્તક ઉપદેશ સાર લખેલું છે. એમાં સાર રૂપ બધું આવી જાય. બાકી બધા લખાણા ને એ રમણ બોલતા ને આ એનો શિષ્ય લખતો જતો ને એના ઉપરથી પુસ્તક લખાણા. રમણ પોતે નથી લખ્યું છે, જે મોસો એ પોતે કંઈ ખાસ લખ્યું નથી. એ તો બોલ્યા જ કર્યા ને એ પછી એના પ્રવચનો રેકોર્ડ કરી કરીને આ બધા એના ઉપરથી પુસ્તકો ને આ બધું બહાર પડ્યું, એ બધું ઓછો બોલ્યા જ છે, લખ્યું નથી. એમ રમણે આ ઉપદેશ સાર એક લખ્યો છે, વાંચવા જેવું છે, સારું બધું. આ એનો શિષ્ય છે રમણ છે બાતચીત, એવું એક પુસ્તક છે. રમણ છે બાતચીત એવું હિન્દીમાં એક પુસ્તક છે. મને એક મારો ફોરેસ્ટ દઈ ગયો હતો. અહીંયા એક મહાત્મા હતા, સીલથી માંગરોળ બાજુ જાય ને, માંગરોળથી આગળ ચોરવાડ બાજુ, માંગરોળથી આગળ ચોરવાડ બાજુ આરેણા ગામ આવે, ફતેશ્વર મહાદેવનું ત્યાં એક જગ્યા છે, થોડીક અંદર રોડથી નદી જેવું નાનું છે ત્યાં કાંઠે. અને ત્યાં એક દક્ષિણ સંત રહેતા, શરીર છૂટી ગયો ત્યારે, બહુ સારી સ્થિતિ હતી. સ્વરૂપ ચૈતન્ય કંઈક ચૈતન્ય એવું નામ હતું એને, સારી સ્થિતિ હતી બહુ. એની એક પુસ્તકે મારી પાસે પડ્યું, એને લખ્યું છે. એના શિષ્ય પછી પ્રગટ કરી, એની નોંધો પાછળથી મળી આવી ને. એક એના શિષ્ય હતા બરોડા, સારી સ્થિતિમાં એન્જિનિયર હતા, કે એ મારી પાસે આવતા. મને કહે ગુરુજીનું લખેલું તો ઘણું ઘણું છે, એ મૌન વધારે રહેતા, બોલવાનું બહુ ઓછું. કોઈ જાય તો એ બોલે નહીં, એકાંત મૌન એમ સાધન.
પણ છેલ્લે એને છે ને કે એવી સ્થિતિ થઈ ગઈ હતી, શરીર કંઈ કામ ન કરતું. આમ સભાન હોય, આખું ખુલી હોય તો કોઈ બોલવું કે જાણે કંઈ સંવેદના છે એવું લાગે. એના એક રાણાભાઈ કરીને આહિર છે બાજુમાં વાડી, એની બહુ સેવા કરી એની. દિયાખોઈ ન્યા હોય, એને કામ ધંધો ખેતી બધું મૂકી દીધું હોય. એમ દિયાખો નવડાવે ધોવડાવે, ફેરવે ને ખવડાવે ને આમ તેમ ખૂબ સેવા કરી. તો એની પોતાના અનુભૂતિના ખાલી આમ સેપરેટ જુદા જુદા આમ ખાલી પેરેગ્રાફ હોય. આજે અનુભૂતિ હોય તો 5-10 લીટી લખી નાખીએ, બીજી રીતે પછી બીજું લખી નાખ્યું. એ બધા એનું સંકલન કરીને આ એક એવું ભૂલી ગયો શર્મા કે કોઈ હતા બરોડાના, એની પછી કોઈ ભટ્ટ યુનિવર્સિટી, ભાવનગર યુનિવર્સિટીના ભાષાના થોડાક જાણકાર, એની પાસે આ બધું વ્યવસ્થિત લખાયું અને પુસ્તક તૈયાર કરાવ્યું. લગભગ સાક્ષી ભાવ કેવું કહે છે પુસ્તક, લગભગ પેઢ્યું હશે મારી પાસે. હે હા, હું ગયો ઘણી વાર, રોકાણો તો નથી પણ રસ્તામાં આવે ને મને આ ફોરેસ્ટર મારા માંગરોળના હતા જોશી કરીને, એ જ્યારે હું સર્વિસ કરતો ત્યારે મને એ પુસ્તક દઈ ગયા હતા, રમણ સે બાતચીત. એટલે એ આ વાતચીતનો એને લખતો ગયો એ જ છે બસ. રમણ પાસે જેટલા આવતા કંઈક પ્રશ્ન કરે ને રમણ જે બોલે એ આ નોંધી લે. હું પ્રશ્ન છે ને રમણે હું જવાબ દીધો, એ હું લખતા જાય. એ બધી જે માહિતી ભેગી થઈ એના ઉપરથી એની આ પુસ્તક તૈયાર કર્યું. એ પછી ઇંગ્લિશમાં ઘણા એના ઉપરથી પછી ઇંગ્લિશમાં લખાણા પુસ્તકો. પણ એ વાતોમાં બધું મોટાભાગે રમણનું બધું આવી ગયું સાહિત્ય. પ્રશ્નનો જવાબ. એટલે મોટાભાગના જેને આપણે જેટલા પ્રશ્નો ઊભા થઈ શકતા એમાં આવી જાય. કારણ કે એટલા માણસો આવતા બધાના પ્રશ્નો, એટલે એમાં લગભગ જેને કોઈને પ્રશ્નો ઉદ્ભવી શકે એવા મોટાભાગના પ્રશ્નો એમાં આવી ગયા. એટલે એમ કે એમાંથી આપણને ઘણીવાર આપણા પ્રશ્નો હોય, બધાને લગભગ સામાન્ય હોય. અમુક પ્રશ્નો કંઈ કોકનો કોઈ વિશેષ હોય, બાકી સામાન્ય પ્રશ્નો તો બધાને લાગુ પડતા હોય. એટલે એ ઉપયોગી થાય એવું છે. એના શબ્દો મને ઉપયોગી છે. આપણે અમુક ટાઈમે સ્થિતિ બનતી હોય ને ત્યારે અમુક સંશયો એમાંથી નિવૃત્ત થાય. આપણે અનુભવ તો થતો હોય પણ અમુક સંશય રહેતા હોય કે આમ બરાબર છે, આમ બરાબર છે, થાય બરાબર હશે. તો આવું બધું મહાપુરુષોના વાંચવાથી આપણને ઉપયોગી થાય છે. પહેલાં બહુ જાજો વાંચવા જેવું નથી, પણ કંઈક અનુભવ થયા પછી વાંચીએ ને તો એ ઉપયોગી થાય. દરેકના પોતપોતાનો અનુભવ હોય. આપણને પણ એમ ન થાય કે આ મને અનુભવ છે બરાબર થતો હોય, પછી આ બીજા મહાપુરુષોને જાણીએ તો આપણે થાય થોડોક સંશય નિવૃત્ત થઈ જાય કે ના બરાબર છે. એ શબ્દો આપણને ત્યારે સહાયક થાય સંશયની નિવૃત્તિ કરવામાં, એટલે ઉપયોગી થયું છે. જામનગરની બાજુમાં કાલાવડ બાજુ જતા ખેડા ચોકડી આગળ રમણ શાંતિ આશ્રમ છે, ત્યાં બધા પુસ્તકો અવેલેબલ ને વેચાણમાં છે. હા, ઘણા સાહિત્યનો પ્રચાર ખૂબ ભલાઈ થયો. કોઈને કઈ એકાઈ પુસ્તક જોતો હોય તો કહેજો, હું લઈ આવ્યા. અચ્છા, હા, વાત છે. જો કે રમણની વાત બધાને સમજાય એવી નથી. સીધી તો હુંની વાત કરી સીધી તો થોડીક આગળની વાત છે, પણ જેને આમાં સમજાતો હોય, થોડોક રસ પડતો હોય, એનો ઉપયોગી થાય એમ છે એનું સાથે. એ તો મૌન જ રહ્યા છે. રમણ વધારે બોલ્યા નથી. વર્ષો સુધી તો સાધના તો મૌન રહ્યા ઉપર, પછી ત્યાં મંદિરેથી પછી વહી ગયા હતા. અરુણાચલ પહાડમાં એક ગુફા હતી, ત્યાં 10-12 વર્ષ ગુફામાં જ રહેતા. પણ આ એના શિષ્યોને સેવા કર્યા કરતા તો રહ્યા એકાંતમાં. પછી એને બધા એને આગ્રહ અને શિષ્યોનો ને ધીરે ધીરે લોકોને આગ્રહને વશ થઈને નીચે આશ્રમ તળેટીમાં બનાવ્યો, રમણ આશ્રમ એવું કરીને આશ્રમ બને. પછી ત્યાં આશ્રમમાં ગયા છેવટ સુધી. બહાર નથી ગયા ક્યાંય રમણ. અરુણાચલ ગયા પછી ત્યાંથી ક્યાંય બહાર નથી ગયા. હા, એ પાડોમાંથી નીચે આશ્રમમાં રહેતા ને ત્યારે આવતી ગાય. પાડોમાંથી એક ગાય આવતી, એ દરરોજ એને બેઠક આવી હતી ને ત્યાં બેઠા હોય, લોકો આવીને બધા બેસી જાય. તો રમણ બોલતા નહીં, કોઈ પ્રશ્ન કરે જવાબ દે ને તો બધા બેઠા હોય ને એ બેઠા હોય, બસ મૌન, બોલવાનું નહીં. હા, બોલે તો જવાબ આપે તો પોતે બોલે નહીં, આવીને બેસી જાય, બેઠા હોય બસ. તો એમ બધાનો અનુભવ છે કે મોટા ભાગના પ્રશ્નો ન રહેતા ત્યાં. હા, એવો થોડોક અધિકારી હોય તો એના મૌનનો પ્રભાવ એટલો હતો કે એ મન ઉભરા બધા શાંત થઈ જાય, પ્રશ્નો શાંત થઈ જાય, સમાધાન ઘણાને મળતા. તો એ મૌનનો પ્રભાવ છે. અને રમણે કીધું આ મૌન છે જ મોટા મોટી કૃપા છે.
ધ હાઈએસ્ટ લેવલ ઓફ ગ્રેસ ઇઝ સાયલન્સ. મૌનને પામી ગયા એ કૃપાને પામી લીધી. એવું કયો ભગવાનની કૃપા કહે તો એ જ છે. પછી બીજું કંઈ રહેતું નથી. મૌન થઈ ગયા પછી પાણી વિરામ પામે. શૂન્ય કયો, મૌન કયો. અને એ મૌન એને લખ્યું કે જે મૌનને પ્રાપ્ત કરી ગયા ને એના સાનિધ્યમાં રહેવાથી પણ એ મૌન જ તમને પણ મૌન કરી શકે. એના પ્રભાવ એવો કે જે ચિત્તનું શુદ્ધિ કરતા સાધના કરવી પડે લાંબો સમય એ સાનિધ્યથી ચિત્ત શુદ્ધ થઈ જાય ને એ અંદર એના ખળભળાટ બંધ થઈને મૌન થઈ જાય. પણ એ જ કૃપા. તો ઘણીવાર આપણે એવી સમજણ હોય કે ગુરુ કૃપા કરો ને મારે ગુરુ કૃપા કરી. હકીકતમાં એ પહોંચી ગયા પછી કરતા પણ ઉદાર કે કરે હું કરવાનું રહેતું ને. કૃપા કોઈ કરવાની વસ્તુ નથી. એ તો અકર્તા બની ગયા. કરવાનું હું એને રહ્યું. હા, એની ઉપસ્થિતિમાં તમને બધું થાય. એટલે એને એ કૃપા કહેવાય. પણ એમ કે ઠીક છે આપણે બોલીએ કે મારા ગુરુ કૃપા કરીને મને ભગવાનની કૃપા થઈને, પણ ત્યાં કરતા પણ એમાં રહેતું જ નથી. એ તો નિષ્ક્રિય ચેતના માત્ર છે. શૂન્ય કયો, મૌન કયો, વાણી વિરામ પામી. તો અંદર અકર્તા થઈ ગયો એટલે કરવાનું નથી રહેતું, પણ એની ઉપસ્થિતિ માત્રથી બધું થાય. એ જ કૃપા. એ આપણે ઉપયોગી થાય. પછી આપણા ભાવ પર છે તો, પણ ઉપસ્થિતિ જ એનું મૌન છે એ જ પ્રભાવ પાડે. આજે બધું મૌન જ સાંગે. એટલે તો દક્ષિણામૂર્તિ સ્તોત્રના શ્લોક જ છે. દક્ષિણામૂર્તિ સ્તોત્ર છે શિવ ભગવાનનું, એ મૌનથી જ સંશય બધાના દૂર કરે એ જ બતાવે. એમાં દક્ષિણામૂર્તિ દક્ષિણ તરફ મુખ રાખીને શિવ યુવા સ્વરૂપમાં છે એકદમ, અને શિષ્ય વૃદ્ધ છે. એટલે લખ્યું ચિત્ર વટતરુર મૂલે, પછી કે ગુરુહો યુવા શિષ્ય વૃદ્ધા. પછી કે ગુરોરસ્તુ મૌન વ્યાખ્યાનમ શિષ્યાસુ છિન્ન સંશયા. એટલે કે ગુરુએ મૌન વ્યાખ્યાન આપ્યું અને એના બધાને સંશય દૂર થઈ ગયો. મૌન વ્યાખ્યાન કેવું હોય? બસ એ મૌન થઈને બેઠા ને સામે બેઠા ને એનો મૌનથી, એટલે શાસ્ત્રો જાણકાર કે મૌનથી કોઈ મોટી વાણી નથી. કારણ કે આ મૌનમાંથી તો આ બધી વેખરીને બહાર આવી, જેમાંથી ઉત્પન્ન થઈ એનો પ્રભાવ કેવો હોય? આ શબ્દો તો સ્થૂળ છે. જેમાંથી પ્રગટ થયું એ મૌન વાણી કીધી એને, અને એ વાણીનો પ્રભાવ. એટલે અધિકારી હોય તો મૌન પ્રગટ થઈ જાય. એટલે શિવ ભગવાન બસ બેઠા છે અને સામે બધા વૃદ્ધ શિષ્ય બેઠા છે. અને એમ કે ગુરુ વસ્તુ મૌન વ્યાખ્યાન, આમ ગુરુએ મૌન વ્યાખ્યાન કર્યું અને શિષ્યસ્તુ છિન્ન સંશય. શિષ્યોના બધાના સંશય ભ્રમ બધો મટી ગયો. એ દક્ષિણામાં શ્લોકના 2 શ્લોક મેં લખ્યા જ મેં. સમાધિએ જાઓ ને 2 શ્લોક એના છે. ઈશ્વરો ગુરુ આત્મેતિ મૂર્તિ ભેદ વિભાગીને વ્યોમવત વ્યાપ્ત દેહાય દક્ષિણામૂર્તિ નમઃ. એ દક્ષિણામૂર્તિ શિવનું સ્વરૂપ એક માને. દક્ષિણામૂર્તિ એટલે દક્ષિણ તરફ મુખ રાખીને, એટલે આ એક નામ એનું પડ્યું કે દક્ષિણામૂર્તિ. દક્ષિણા તરફ મુખ રાખીને એની આ શિષ્યોને સંશય દૂર કર્યા. એટલે એ રીતે એને દક્ષિણામૂર્તિ કીધા છે. એટલે કે ઈશ્વર, ગુરુ અને આત્મા એ ત્રણેયની અંદર જે દક્ષિણામૂર્તિ શિવ છે એ તો એક જ છે આકાશની જેમ સર્વમાં. ગુરુ, શિષ્ય કે ઈશ્વર, એમાં કોઈ ત્રણેયની અંદર એનું શિવ તત્વ તો એક જ છે. એ તો 3 ભેદ એના મૂર્ત સ્વરૂપથી દેખાય. ઈશ્વરો ગુરુ આત્માથી મૂર્તિ દેખાય. મૂર્તિ ભેદ ને લીધે, એટલે મૂર્ત એટલે એનું જે કંઈક સાકાર સ્વરૂપ છે એને લીધે આપણે ભિન્ન ભિન્ન લાગે. આપણે પોતાને આ શરીર માનીએ એટલે આપણે જુદા, ગુરુને આપણે શરીર માનતા હોય તો એ શરીરે જુદા, એટલે ગુરુને હું જુદા. ભગવાન એટલે આ બ્રહ્માંડની ઉપાધિ વાળા ભગવાન કહેવાય, એ શરીરધારી જ કહેવાય. એ પણ હા, નિરાકારમાં તો ભગવાન જીવ કંઈ રહેતા જ નથી. એટલે બુદ્ધે કીધું કે આત્મા નથી, પરમાત્મા ઈશ્વરે નથી, કઈ શૂન્ય છે. હા, પણ એની વાત તો સાચી કરી, પણ ગેરમજણ થઈ ગઈ. તો માનતા નથી, નાસ્તિક છે. ઈશ્વરને માનતા નથી, આત્માને. એટલે કે એ ત્રણેયની અંદર વ્યોમવત વ્યાપ્ત દેહાય. આ ત્રણેય દેહની અંદર આકાશની જેમ સર્વમાં વ્યાપક એ ચેતના છે દક્ષિણામૂર્તિ. એને હું નમન કરું, એને વંદન કરું. હા, એવી વાત કરી. નિધિએ સર્વ વિદ્યાણામ, ભીષજે સર્વ રોગાણામ. પછી કે ગુર્વે સર્વ લોકાનામ દક્ષિણામૂર્તિ નમઃ. એ કે નિધિ એટલે જ્ઞાનનો ખજાનો એ છે.
અને સર્વ રોગનું નિદાન કરાવવાળા હોય જ પડી છે. આ દેહ ભય, આ ભવરૂપી વ્યાધિ છે. આ અજ્ઞાન એ મોટો રોગ એ છે. આ દેહ જ વ્યાધિનું કારણ છે. દેહ છે ત્યાં સુધી આપણે બંધાયેલા રહીએ. ભવરોગ વૈદ્યમ તો આવે છે સૌ. આનંદ આનંદ કરમ પ્રસન્નમ જ્ઞાન સ્વરૂપમ નિજબોધ રૂપમ યોગેન્દ્ર એવ ભવરોગ્ય વૈદ્યમ. એવા ગુરુને હું વંદન કરું છું. કે હા, તો એ રોગના દુર્કાળો ભયથી એ વૈદથી બધા રોગ છે. આ વૈદ તો ઠીક બધા શરીરને થોડા ઘણા ઉપચાર કરે, પણ આ જે રોગ મોટા મોટો ભવરોગ છે એ તો એની દવાથી થાય. દિવ્ય ઔષધિ નથી કાલે હરફ કર્યો જ્ઞાન રૂપી, એ તો દિવ્ય ઔષધિથી જાય. બાકી કઈ મંત્ર મંત્ર શાસ્ત્ર ને વાંચન કઈ વિધિઓ કરવાથી ન જાય અજ્ઞાન. તો એવું કે એ ગુરુએ સર્વ લોકાના, સર્વ લોકરૂપ જગતરૂપ બધું એ છે ને એમાંથી જ પ્રગટ થયું ને એ જ મૂળ એ છે બધા એનું કારણ. સર્વ જે કંઈ છે આ સૃષ્ટિમાં જે કંઈ બધું. એટલે 19મા શ્લોકમાં સર્વ રીતે ભજન કરવા વાળા જે મોહરહિત ભક્તને સર્વવિદ કહેવામાં આવ્યું. એટલે આપણે આગલા શ્લોકમાં ગઈકાલે જોયું ને કે જેનું મોહ દૂર થઈ ગયું એ જ સર્વવિદ સર્વજ્ઞ એને કીધું હતું. જેને જાણવા જેવું જાણી લીધું એ ટૂંકામાં તેને જ અહીં બુદ્ધિમાન, અહીંયા બુદ્ધિમાન શબ્દ વાપર્યો શ્લોકમાં. તો જુદા જુદા સંદર્ભમાં કદાચ શબ્દો ક્યારેક જુદા. તો ભગવત તત્વની વિલક્ષણતા છે કે કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિ યોગ ત્રણેયમાંથી કોઈ એકની સિદ્ધિથી કૃતકૃત્યતા, જ્ઞાત જ્ઞાતવ્યતા અને પ્રાપ્ત પ્રાપ્તવ્યતા ત્રણેયની પ્રાપ્તિ થઈ જાય છે. એટલા માટે જે ભગવત તત્વને જાણી લે છે તેને માટે પછી કંઈ જાણવાનું, પામવાનું અને કરવાનું શેષ નથી રહેતું. તેનું મનુષ્ય જીવન સફળ થઈ ગયું. બસ આ સફળતા કહેવાય. આપણે તો થોડુંક કંઈક મળી જાય અને સફળતા માની. તો એ તો હું સફળતા, એમાં હું મેળવ્યું, હું પામ્યા, હું જાણ્યું, બધું જોયું જાય ને આપણે તો હતા એવાને વારીએ પાછા. તો કે આ ત્રણેય યોગમાંથી એ જ અંતે અનુભૂતિ ત્રણેય નહીં થાય. એટલે જુદા જુદા યોગ છે એનો ટૂંકામાં અંતિમ અનુભૂતિ તો બધી એક જ હોય. કારણ કે યોગ શબ્દ આવે એટલે અહીંયા અભેદની જ વાત આવે. અને અભેદ કોઈ પણ માર્ગે થાય, કોઈ પણ સાધનાથી થાય તો અંતિમ પરિણામ તો એક છે. પછી સાંખ્ય યોગ હોય, અષ્ટાંગ યોગ હોય, રાજયોગ ને હઠયોગ ને લય યોગ ને કર્મયોગ ને ભક્તિ યોગ ને જ્ઞાન યોગ ને એમ જુદા જુદા શબ્દો આવે. એ એક એના સિદ્ધાંતિક તફાવતને લીધે એ અમુક સિદ્ધાંતને અનુસરીને એ સાધના કરતા હોય. એટલે એ અલગ અલગ છે, પણ અંતે જે અનુભૂતિ તો અહીંયા કે એક જ થાય. હા, યોગ એટલે કે જ્યારે જીવ ઈશ્વર, જીવ અને ઈશ્વરનો ભેદ તત્વમસીનો અનુભવ એ જ કે જીવ અને ઈશ્વર બે નથી, એ અભેદ બ્રહ્મરૂપ છું, આત્મારૂપ ચૈતન્ય રૂપ હું છું, એવું અનુભવ થાવો એ જ અંતિમ અનુભવ. એ બસ ત્યારે બધું જાણી લીધું, પામવા જવું પાણી લીધું, કરવા જવું કરી લીધું. એ એવું એક કૃત્ય, જ્ઞાત જ્ઞાતવ્ય, પ્રાપ્ત પ્રાપ્તવ્ય, એવી એક અનુભૂતિ થાવી. બસ એ પૂર્ણ આ ત્રણેયમાં થઈ શકે એવું નથી કે આમ થાય. પણ ઘણીવાર આપણે સમજવા જોઈએ. આ બધું આપણે માન્યા કરીએ કે હું તો કર્મયોગ કરું, પછી મને ઘણા ઉપદેશ આપતા કે આ મૂકવાની જરૂર નથી, તમે કે કર્મયોગ છે તો તમારો તો કર્મ તો આપણે કરીએ, આમાં હું યોગ સાધ્યો કઈ જીવનમાં ફેર પડ્યો? તમારા ગામના જે ભાઈ મને ઉપદેશ બેઠા હતા, હવે બહુ પાછા મને ફોન બેક તો મારે એને યાર પરિચય અને ફોન નંબર ક્યાંકથી મળી ગયો તે ફોન આવ્યો, પછી સીધા ઉપદેશ જ ચાલુ કરી દીધો. એટલે આપણે તો એની મર્યાદા રાખીએ ને કે ભાઈ તમે સાચા હો, પણ મને હું અનુભવ કરી લઉં ને તો પછી તમે કેમ કરી કારણ મને અનુભવ કરે ને આમાં જો મેળ નહીં પડે ને તો તમે કહેવાનું પછી આપણે કરશું. એ વાત મુદ્દે છે. આપણે કે ભાઈ ગીતાજીએ કીધું કર્મ કરો. અરે ભાઈ તો ગીતાજીનું શું મત, કર્મ કરવાનો ઉપદેશ દેવાની કઈ જરૂર છે? કર્મ તો અનાદિથી કરીએ, છૂટતું ન તોડતાનું, કર્યા વિના રહી ન શકતા. તો એમાં શું નવું કીધું? કર્મ તો આપણે કરીએ, પણ કર્મ કેમ કરવું એ રહસ્ય છે. મૂળ મુદ્દો એ છે, ગીતા એ કહે કે ભાઈ કર્મ તો તમે કર્યા વિના રહી શકવાના નથી. તમે કહો હું કઈ નથી કરતો એ તો કર્મ છે, હું બેઠો એ પણ કર્મ છે. તો કર્મથી તો ક્યાં એક ક્ષણ ભરે તમે રહી શકો? વિચાર કરો એ કર્મ છે, ચિંતન મનન જે હાલે એ બધું કર્મ છે, ક્રિયા જ થઈ રહી. તો ક્રિયા તો પ્રકૃતિનો ધર્મ છે.
એ નિત્ય ક્રિયાશીલ છે, એ નિષ્ક્રિય થાય જ નહીં કોઈ દી. તો જ્યાં સુધી પ્રકૃતિ એનાથી બંધાયેલા છે ત્યાં તમે કર્મ તમારું ચાલુ જ છે. એક ક્ષણ ભરે કર્મ બંધ નથી થતું. સુતાઈ એ કર્મ છે, નિંદ્રાઈ એ કર્મ છે, બધું કર્મ જ છે. તો કે કર્મ તો થઈ રહ્યું, પણ અર્જુનને કહે કે તું આ રીતે કર્મ કર તો તું આ કર્મ કરી પણ તને નહીં બાંધે ને તું અંતે મુક્ત થઈ ગયો. તો રહસ્ય ગીતાજી મેં કીધું તે અર્જુન રજોગુણી ક્ષત્રિય હતો, એટલે ક્ષત્રિય એટલે રજોગુણી વાળા. તો ગીતા આખી રજોગુણને ધ્યાનમાં રાખીને મધ્યમ અધિકારી એટલે કીધું. સત્વગુણી હોત તો જનક જેવા તો એને ઊંચી વાત કઈ કરો, પર તમોગુણી હોત તો તેને આગળ વાતય ન કરો. પણ મધ્યમ રજોગુણ એટલે મધ્યમ. તો અર્જુન ક્ષત્રિયપણું એટલે જ રજોગુણ. રજોગુણ એટલે એકદમ ક્રિયાશીલ, કરતાપણું, વેગ બહુ હોય રજોગુણમાં, ક્રિયાનો વેગ બહુ હોય કર્મનો. એટલે એને કીધું કે તું અર્જુન કે આ મારે કરવું નતા તો પાપ કહેવાય ને, હું બાવો થઈ જાય ભીખ માંગું પણ આ ન કરું. કે તારાથી ન થાય બાવામાં, તું કે સંન્યાસી થઈ જાય ને આ થઈ જાય, તારાથી નહીં થવાય. મને ખબર છે. તું ભાગીને જાય ને તો દુઃખી થાય વધારે. બધા મેણા મારીએ તો કઈ રહી નહીં. તું કે ભિક્ષાવૃત્તિ કરીને રે, પણ ભીખ માંગવા જાય તો બધા મેણા મારીએ તો નહીં. તારું લોહી ઉકળી ઉઠીએ. તું ગાંડી હારીને ફલાણો ધારે નહીં કે ભાગે નહીં ગયો, પોતાને મોટી મોટી વાતો કરતો તો મેણા મારીએ તારા સહન નહીં થાય ને, ભિક્ષાવૃત્તિ તારાથી ન થાય. એટલે હું કોણ એમ કર. એટલે બીજા અધ્યાયમાં અર્જુન દલીલો કરે છે તે પછી ભગવાન કહે આ બધું, ત્યારે એ સ્વીકારે કે હવે હું તમારે સહન, તમે કહ્યું એમ હું હવે કરું એમ. એટલે ત્યાંથી જ અધ્યાયને સ્વરૂપ જ્ઞાનનો બોધ, પછી સાંખ્ય યોગ કીધો. એટલે આ ત્રણેય રીતે થાય. પણ મૂળ કર્મયોગનો સિદ્ધાંત એ છે, કર્મયોગમાં એ જ આવે કે તમે, એટલે તો કે કર્મણીય અધિકાર જ છે. કરવું મનુષ્ય તરીકે કર્મનો અધિકાર મનુષ્યને જ છે. બધા પ્રાણીઓને કર્મનો અધિકાર નથી. એ તો પ્રકૃતિને વશ થઈને બધા વર્તી રહ્યા. હા, અહીંયા મનુષ્યને કર્મનો અધિકાર એટલે કર્મ કરવાની સ્વતંત્રતા આ મનુષ્ય દેહમાં છે. આપણે કરીએ તો ક્યાં કોઈ આડું ફરવા આવે? આપણે બિયાખો કરીએ જ કે નવા નવા. તો એ કર્મનો અધિકાર છે, પણ પછી આપણે કરીએ અને ઈચ્છા કરીએ એવું થાય એવું કઈ જરૂર નથી. દરેક કર્મ તો આપણે કંઈક મેળવવા માટે કરીએ, કંઈક ફળની અપેક્ષા હોય, અને એ ફળની અપેક્ષાથી તો કર્મ કરીએ. પહેલા ફળ તો આપણે પહેલા નક્કી કરીએ કે આ મને મળવું જોઈએ અને આ મારે મેળવવાનું છે, પછી આપણે કર્મ એને મેળવવા ચાલુ કરીએ. પણ એ કે ફળનો તમારા હાથમાં નથી, કારણ કે ફળમાં તો આખી સમષ્ટિ ઇન્વોલ્વ થાય. કર્મ કરવું એ તમારી સ્વતંત્ર, તમારે એકને જ કરવાનું છે. તો ફળ એ પરિણામ તમે જે ઈચ્છો છો એ ઊભું થવામાં આ સમષ્ટિના ઘણા બધા પરિબળ ભેગા થાય ત્યારે પરિણામ આવે છે. એ કંઈ તમારી ઈચ્છા પ્રમાણે નથી થતું. એટલે ઈચ્છા જ બંધન કરે. કર્મ કરો, ફળ તો મળી જાય, એના નિયમ પ્રમાણે મળી જાય. તમે પછી માની લીધું હોય કે એટલું મળવું જોઈએ ને એટલું મળવું જોઈએ, એ પ્રમાણે ન થાય. તો મળે ખરું. કર્મ કરો ને ઈચ્છા કરી એટલે ફળ આવ્યા વિના રહે જ નહીં. નહીં જોતું હોય તો આવતું. એ જ તો બંધન છે. આપણાથી ઈચ્છાથી આવીને રહેતી ને પછી કર્મ રહેતો ને તો પછી ફળ આવે એ ભોગવવા પડે. પછી આપણે કે મારે આને જ જોતું તો એ ના હાલે. એવું તો ના થાય. આવે ફરજિયાત ભોગવવું પડે, સારું હોય કે ખરાબ હોય બધું. એટલે કર્મની પાછળ આસક્તિ ફળમાં અને કર્મમાં બેયમાં. અમુક કર્મ યાથી મને આ કરવાનું બહુ ગમે, એ કરવાનું ગમે એ કર્મમાં આસક્તિ છે, અને આ કર્મ કરવાથી મને અમુક વસ્તુ પ્રાપ્ત થાય એ ફળની આસક્તિ છે. તો બે આસક્તિ જ ખરેખર બંધન કરે. તો અનાસક્ત ભાવ એ જ કર્મનો મુખ્ય સિદ્ધાંત છે. કર્મયોગનો મુખ્ય સિદ્ધાંત આસક્તિ રહિત કર્મ કરો. ફરજ કર્તવ્ય આ દેહ છે તો બીજું શું છે? દેહ આવ્યો તો જે મને સ્વાભાવિક માને પ્રાપ્ત કર્મ મારા ભાગે જે આવે, જે રોલ જ્યાં હોય ને એ કરો. એ કર્મ સહજ ભાવે કર્તવ્ય માની. અને એમાં જ આવે કે એ પ્રકૃતિમાં ક્રિયા થઈ ધીરે ધીરે સમજાય. અને પછી જ્યારે નિષ્કામ કર્મ થવા માંડે ને ત્યારે એ ધીરે ધીરે એને સમજાવવા માંડે. જે ઓલો આસક્તિ રહીને જે બાંધવાવાળું પરિબળ હતું એ હવે રહ્યું ને, તો એ કર્મ કરતો જાય ને ધીરે ધીરે સમજાય કે હું અંદરથી અકર્તા છું. સ્વરૂપ અકર્તા છે એવું એને બોધ થાય. કારણ કે હવે આસક્તિ રહીને એને બાંધવાવાળી વસ્તુ ન રહી, તે ક્રિયા થતી રહે ને એને ધીરે ધીરે સમજાય કે આ ક્રિયા બધી પ્રકૃતિમાં થઈ રહી, ત્રણ ગુણમાં થઈ રહી, દેહમાં થઈ રહી. આત્મા હું એને જાણવાનો અલગ છું એવું એને થાય. એ જ યોગ. અને તે એને યોગ તો થયો આવી રીતે કે ભાઈ હું કરતા ક્યાં છું, હું કરતા ભોગતા છું ને, એ જ સ્વરૂપમાં કંઈ કરતા ભોગતા પણ છે ને. ભગવાન કહે ને કે કરતા ભોગતા પણ મારામાં નથી, એટલે હું બંધાતો નથી ને તારામાં કરતા ભોગતા પણ છે, એટલે તું કર્મથી બંધાઈ જાય. તો કરતા ભોગતા પણ યા કે હું કરું છું એમ કયા કરીએ એટલે કર્મથી બંધાઈએ.
ભોગતાપણું આવે જ, કરતાપણું આવે એટલે ભોગતાપણું આ ભોગવવું પડે, કર્મનું ફળ આવે. તો કર્મયોગનો સિદ્ધાંત આ છે. એ રીતે એનો અહંકાર નિવૃત્ત થઈ જાય અને પોતે આવું સાક્ષી છે આનું કર્મ જે થઈ રહ્યું એને જાણવાવાળું અલગ હું છું અને મારામાં આ ક્રિયા કે કર્મ છે જ નહીં સ્વરૂપમાં, બધું થઈ રહ્યું છે પ્રકૃતિનું. ત્યાં પ્રકૃતિ શબ્દ વપરાણો, કર્મયોગમાં આવે ને ત્યાં પ્રકૃતિ શબ્દ, એ 3 ગુણો વાળી પ્રકૃતિમાં બધું થઈ રહ્યું. એ ભગવાન શબ્દને એવું ના આવે. કારણ કે કર્મયોગ છે ને સામાન્ય રીતે બહુ ભાવ પ્રધાન એને, બહુ જ્ઞાન પ્રધાન એને કર્મયોગ વધારે અનુકૂળ આવે. જ્ઞાન વિવેક પ્રધાન હોય ને જ્ઞાન યોગ અનુકૂળ આવતું હોય. એને વિવેકને હોય સમજણ આવો એટલે એને આ સત્ય અસત્યનું જે સાંખ્ય યોગ શરૂઆતમાં કીધો ને એને માટે છે. જ્ઞાન પ્રધાન વિવેક પ્રધાન થોડા હોય એને માટે એ માર્ગ વધારે, એ સમજી શકે આ ભેદ સત્ય અસત્ય, દેહ દેહી, આત્મા અનાત્મા, નિત્ય અનિત્ય, એમ જે બે વસ્તુ છે આમાં એમ બે અલગ છે એવું એને સમજી શકે. અલગ અલગ એના લક્ષણો જાણીને વિવેક એને જાગવું. કર્મયોગમાં આ રીતે કીધું. હા, આ ભાગત્યાગ લક્ષણ એ જ કઈ આમાં બધું ત્યાગવાનું નથી, પણ ભાગ ને ત્યાગ એટલે એક ભાગનો ત્યાગ કરવો, એકનો ગ્રહણ કરવું, એ વિવેક લક્ષણામાં એ રીતે કીધું. સંપૂર્ણ ત્યાગ એ નથી કરી શકાય. જે હું કરો એમાં બે છે. હું જે ચિદાભાસ છે ને એમાં જેને હું કહીએ અહંકાર, એમાં ખાલી કઈ શરીર તો ન, એમ તો હું થાય ને શરીરમાં તો હું ભાવ કેવી રીતે જાગે. પણ ચૈતન્યનું બુદ્ધિમાં પડતું પ્રતિબિંબ અને બુદ્ધિ આ બધું મળીને હું કહેવાય. જે અહંકાર કીધો એમાં એ બધું આવી જાય, ચૈતન્ય પણ આવી જાય, એને પ્રતિબિંબ બુદ્ધિ પડે, પ્રતિબિંબ આવી જાય અને બુદ્ધિ આવી જાય. આ ત્રણેય મળીને હું કહેવાય. મિથ્યા અહંકાર, દેહભાવ, જીવ એને કીધો. એટલે જ્ઞાન એને થાય જીવને. આપણે કહીએ કે ઘણી વાર એમ થાય કે ભાઈ આમાં જ્યાં જ્ઞાન થાય તો કોને થાય? તો આપણે એમ કહીએ કે જો મનને કે બુદ્ધિને થાય તો એ તો જડ છે, એને જ્ઞાન ક્યાંથી થાય? અને આપણે કે આત્માને થાય તો આત્મા તો અજ્ઞાન કોઈ આવતું જ નથી, એને શું જ્ઞાન થાય? આત્માને કોઈ અજ્ઞાન જ નથી થતું, પછી એને જ્ઞાન થવાની ક્યાં વાત આવી? તો ત્યારે એમ કે જીવને આવે કે પોતાને હજી શરીર માને એને જ્ઞાન થાય કે હું શરીર નથી, હું આ છું, બસ એટલો ફેર પડી જાય. એ પ્રતિબિંબ હું નથી, હું બિંબ છું, એ જ્ઞાન થઈ જાય. સામે અરીસામાં દેખાય એવું નથી. એ બુદ્ધિ રૂપી અરીસામાં પ્રતિબિંબ દેખાય એવું નથી. બુદ્ધિમાં તો મલિનતા હોય એટલે પ્રતિબિંબ ને મલિન દેખાય. ઓલા હરિહા બાલવાટિકામાં જાય ને વાંકા ચૂકા તો જાડા દેખાય ને પાતળા દેખાય, એ બુદ્ધિના પ્રતિબિંબ છે. આપણે કઈ એવા નથી, પણ આપણે હરિહામાં દેખાય ને હું કર્યા કરીએ કે હું જાડો, હું પાતળો, હું આવો. પણ જયારે પોતાનો આત્મવિચાર કરે ત્યારે સમજાય કે હું આ પ્રતિબિંબ નહીં, હું બિંબ છું. અને મારામાં આવા દોષ નથી. બુદ્ધિના અને બુદ્ધિ પણ શુદ્ધ થતી જાય ત્યારે એમ કે સાત્વિક બુદ્ધિમાં પછી જેવો છે એવો પ્રતિબિંબ, એટલે બુદ્ધિમાં પણ એ વૃત્તિ અંતિમ શુદ્ધિને થાય ત્યારે એને પણ એવો વિવેક જાગે કે આ પ્રતિબિંબ છે ને આ બિંબ છે, એમ અલગ એવું એને સમજાય. તો જ્ઞાન પ્રદાન એ છે. ભક્તિમાં સંપૂર્ણ પરમાત્મા છે એમ માનીને આવે કે વાસુદેવ સર્વમિતિ. આ જે કંઈ છે ભગવાન છે, જે કંઈ થઈ રહ્યું તો ભગવાન દ્વારા થઈ રહ્યું, ભગવાન સિવાય બીજું કંઈ નથી. વાસુદેવ સર્વમિતિ, સ મહાપુરુષ સુદુર્લભ, એવું જેને જાણી લીધું એ સુદુર્લભ, દુર્લભથી દુર્લભ. બહુ નામ જન્મનામ અંતે જ્ઞાનવાન બે પ્રપદ્યતે, પછી કહે કે વાસુદેવ સર્વમિતિ સ મહાપુરુષ દુર્લભ. એટલે કે જેને અનેક જન્મો જે કંઈ જેટલા જન્મો થયા સાધના કરીએ, ઘણા જન્મો કરીએ તો જન્મનામ અંતે એટલે એવું અંત સમયે ઘણા જન્મથી કરતા આવતા તે જન્મે અંતિમમાં આ જ્ઞાન થાય એને, અને ત્યારે એ શરણ થાય. એને આવું જ્ઞાન થાય પછી જ પ્રપદ્યતે એટલે ભગવાનને સર્વસ્વ ભગવાનને માનીને એનું શરણ લે. અહીંયા એ જ વાત આવે કે બધું હું છું એવું જરવગ્ન જે જાણે એ જ ખરેખર મારું ભજન કરી દે. તો એ જ એની સાથે અનુસંધાન થઈ જવું અને એ જ ખરેખર ભજન શરણાગતિ અહીંયા આવી ગઈ. બધું એ જ છે એવું સતત એવું જ્ઞાન એને જળવાઈ રહે. ભેદ હવે ન રહ્યો, ભેદનું જ્ઞાન. એટલે અહીંયા કે ત્રણેય માર્ગમાં અંતે તો એ જ જ્ઞાત જ્ઞાતવ્ય, પ્રાપ્ત પ્રાપ્તવ્ય, કૃત કૃતવ્ય, આ બધું અનુભવ બધાને હરખો થાય. માર્ગ ભલે ભિન્ન ભિન્ન હોય પણ લક્ષ્ય તો એક જ છે. પહાડની ટોચ હોય, ટોચ ઉપર તમે ક્યાંથી ચડો એનું ક્યાં મહત્વ છે? તમે ચડી ગયા ને, કોઈક ઉગમણેથી ચડ્યા, કોઈ કેળીએ ચડ્યા, કોઈ કોઈ સારો રસ્તોથી લીધો હોય, કોઈ ડોળીમાં બેહીને કદાચ ગયા ગિરનાર ઉપર જાય ને, આપણે કેદાર ને જાય તો ડોળી બેસી જાય, ખચર ઉપર બેસી જાય, કોઈક હાલીને જાય.
તો એ બધા જાય છે, પણ ઉપર પહોંચ્યા પછી એને ભેદ રહે. એ ન પહોંચાય ત્યાંથી કે આ મારો ધારો અમે કરીએ એ બરાબર છે. એ અમુક તો તળેટી બધા બાજામાં જ રહે, ચડવાનું તો એક બાજુ રહી જાય. અમારો મારા ધારો ને તમારો ખોટો ને એ તો ઉભો ઉભા ત્યાંથી જ નવરા નથી થતા. ચડવાનું તો કઈ કરવું નથી, વાતું જ કરવી શાસ્ત્ર વાંચી એટલે એ તો તળેટીમાં જ રહે. એ કઈ ને પણ જે ઉપર પહોંચી ગયા એને ખબર પડી ગઈ. એટલે કે જેને બોધ થઈ ગયો એના માટે બધું હરખું છે. એને ભેદ મટી ગયા. એને કોઈ આ સંપ્રદાય કે આ સંપ્રદાય કે આ ધર્મ કે આ બરાબર કે આ બરાબર નથી એવું ભ્રાંતિ હોય. કારણ કે ટોચે પહોંચ્યા પછી એને ચાર બધું દેખાય જવે કે આમથી આવે એ પણ અહીંયા પહોંચે, આમથી આવે પણ કે ટોચ તો એક જ છે. એટલે સર્વોચ્ચ શિખર કે ટોચ કે પરમ તત્વ તો એક જ છે. તો અહીંયા પહોંચ્યા પછી થાય કે બધું એ જ છે. આ માર્ગેથી આવે કે આ દિશામાંથી ચડે કે આ દિશામાંથી ચડે, ચડતા જ જાવ એ મહત્વ ને. તમે ક્યાંથી ચડો એ બહુ વિવાદમાં પડવા જાવ તો ચડવામાં તો એક બે ટોચે પહોંચ્યો. બોલો શશીબેન, કઈ પ્રશ્ન હોય તો. હા, નિધિ ધ્યાન એટલે ધ્યાન સવારે કરીએ નિધિ ધ્યાસન. હે, એક જ ત્રિપુટી ધ્યાનમાં નથી રહેતી. અત્યારે તો ત્રિપુટી છે આપણે જે કરીએ આપણે કરીએ તો ત્રિપુટીથી જ છે. કારણ કે હજી આપણે હું પણ ગયો નથી. જ્યારે સંપૂર્ણ ધ્યાન લાગી જશે પછી સ્વરૂપ, એ ધ્યાન અને સ્વરૂપ બે અલગ નથી. જાગૃત હોવું એ આપણો સ્વભાવ છે અને એ હોશમાં રહેવું કોઈ પણ પ્રયાસ રહિત જાગૃતિ ધ્યાન છે. આપણો સૂક્ષ્મ પ્રયાસ આવે ત્યાં સુધી હજી ધ્યાન નથી, સમજી લેવાનું. ત્યાં પ્રયાસ રહેતો ને તમે સંપૂર્ણ સ્થિર હોય, કંઈ પ્રયાસ નથી બધું, અને તમે સંપૂર્ણ હોશમાં હોય. આ ધ્યાન એ જ સાક્ષી ભાવ કયો, એ જ આપણું સ્વરૂપ કયો, એ જ મધ્ય કયો, બધું એ છે. ત્યાં કંઈ વિચાર ને રહેતા નિર્વિચાર શૂન્ય મૌન જેવો થઈ ગયા, અંદરથી સ્થિર છે, બધું કરવાનું કંઈ રહ્યો નહીં, કરતા નથી, પ્રયાસ છૂટી ગયા હવે. તો એ સ્થિતિ ધ્યાન કીધું. જ્યાં સુધી હજી પ્રયાસ છે ત્યાં સુધી તો દેહ ભાવ હોય જ ને. કોઈ પ્રયાસ કરે ને કોણ કરે? મન અથવા તો શરીરથી થાય. આપણે શરીરથી તો બહુ સ્થિર બેઠા હોય, પણ મન ક્યાં પોરો ખાતો હોય? મન કંઈક ને કંઈક ઘોડા ઘેરાવ કરતું હોય અંદર અંદર. તો એ મન સ્થિર થવું એ સ્થિરતા છે. એટલે કીધું કે તમે સાક્ષી ભાવે જોયા કરો, કંઈ કરો નહીં. કરવું એ વિરુદ્ધમાં છે, ધ્યાનની વિરુદ્ધમાં. કરતા પણ તો હંમેશા દેહની હારે જોડાયેલું છે. ના આપણે દેહથી આગળ જવું, પર જવું, મનથી પર જવું, હા છોડવું. અને ઈચ્છા હોય તો મન ઘોડા ખડે, એટલે કે ઈચ્છા મૂકી દે. ધ્યાનમાં ઈચ્છા આડી આવે. તમને એમ થાય કે મને જલ્દી ધ્યાન લાગી જાય, આ મારું મન શાંત થઈ જાય, મને કંઈક અનુભવ થાય, મને ભગવાન મળી જાય, આ બધી પણ ઈચ્છાઓ છે. એ પણ મનને હક લઈ લેવાની. હાવ ઈચ્છા મૂકી દો, કંઈ જોતું નથી, જે થાય જોયા કરો ખાલી. ઈચ્છા સૂક્ષ્મ રહે એટલે મન એના રીતે પ્રયાસ કરવા માંડે છે, અસ્થિર થઈ જાય, ચંચલ થઈ જાય. ઈચ્છા સૂક્ષ્મ આવી એટલે પાણીમાં કાથો માર્યા જેવું છે. પાણીમાં કાંકરી પડી એટલે તરંગ ચાલુ થઈ જાય, અંદર વિચલિત થયા કરે, વિક્ષેપ છે, સ્થિર થાય નહીં. એટલે કીધું કે સ્થિર હું એવો તીર ગયે. કબીરે કીધું ને, સ્થિર હું એવો તીર ગયે, એટલે કે સ્થિર થયા એને અનુભવ થયો. જુદા જુદા મહાપુરુષના શબ્દો આ જ છે. બાઇબલમાં આવો શબ્દો આવે, બી સ્ટીલ. સ્ટીલ એટલે શાંત, સ્થિર થઈ જાવ. બી સ્ટીલ એન્ડ નો ધેટ આઈ એમ ગોડ. ત્યારે તમને સમજાય કે હું જ બ્રહ્મ છું, આત્મા છું, ચેતન છું, મન નથી. કારણ કે એ સ્થિરતા, મનની સ્થિરતા આવે ને ત્યારે પોતાની વાસ્તવિક સ્થિરતાનો અનુભવ થઈ જાય. પછી મન વિક્ષેપ થયા કરે તો એ અંદરની સ્થિરતા જાતી નથી. ગુરુજી એક ભજનમાં બોલે, સ્થિર થઈને અસ્થિર થાય નહીં. સાધુરે એને કહીએ, જે સ્થિર થઈને કદી અસ્થિર થાય નહીં. એ સ્થિર થવાનું નથી. આપણું સ્થિરતા આપણું વાસ્તવિક સ્વરૂપ છે. એને જાણી દો પછી મેરુ ડગે, મંગળા ડગે, એટલે મેરુ ડગે આ બધા ખડબડી જાય તો એ તો તમારા સ્વરૂપની સ્થિરતા છે, એને કંઈ ફેર નથી પડતો. તો એ મનની સ્થિરતા નથી. ઘણા કહે કે એને મનડા ડગે નહીં, એટલે મન તો ડગવું એ મનનો સ્વભાવ છે, પણ જુદા જુદા સાધુએ જુદી રીતે વ્યાખ્યા કરી. એ ડગવું ને ક્રિયાશીલ એ તો મનનો સ્વભાવ છે. મન શાંત થાય એવી કોઈ અપેક્ષા કોઈ રાખી ન થાય, પણ વાસ્તવિક સ્વરૂપથી આપણે શાંત છીએ, ત્યાં કોઈ ક્રિયા નથી, નિષ્ક્રિય ચેતના માત્ર છે. તો એ જે સ્વરૂપની સ્થિરતા છે, અનુભવ થવો એ ધ્યાન છે. ત્યાં સમજાય કે સ્થિર છે બધું. એક આધાર જાણે મળી ગયો હોય, સ્થિર થઈ જાય એવું લાગે. ત્યાં સુધી તો ઓલું મન છે ને, ઓલું ન કે દરિયામાં વાણ જતો હોય ને ઉડી ઉડીને પાછું ત્યાં જાય. ક્યાં જાય? કોઈ ક્યાંય સ્થાન નથી, ઉડી ઉડીને ક્યાંય છેડો મળતો નથી. પણ એનો વાણ કંઈક મળી જાય તો ત્યાં તે થાય ને કે ઉડવા ઉડીને થાકી જાય, ક્યાં બેવું?
આપણે સર્વકને એવું લાગે ને મન કંઈ સ્થિર થતું નથી, કારણ કે મનને ક્યાં લગાડવું, એ તો ચંચલ છે. હવે કંઈક વિષય એને હોય તો સ્થિર થાય, ને એ તો આથી આથી આ પંખી ઉડા કરે. તો એ અંદરનો થોડોક સ્થિરતા એ અનુભવ થાય ત્યારે ખબર પડે તરત કે હા અહીંયા કંઈક સ્થિર જેવું લાગે, અંદર એ અનુભવ થાય શરૂમાં. પછી એ વિચારો ઘડીક શાંત થઈ જાય ત્યારે એવો અનુભવ થાય, એક શૂન્ય જેવું થોડું વચ્ચે વચ્ચે ઝલક મળતી હોય, એ ધીરે ધીરે થોડું સમજાવવા માંડે. પછી તો મનુષ્ય કર્મયોગથી કૃતકૃત્ય, જ્ઞાન યોગથી જ્ઞાત ભક્તિ યોગથી પ્રાપ્ત એમાં બધા ત્રણેય માર્ગ છે ને, અંતે તો બધું એક જ છે. કારણ કે પરમ તત્વમાં કોઈ ભેદ નથી. ભેદ તો જ્યાં સુધી આપણે રસ્તામાં છે ત્યાં સુધી, જ્યાં ટોચે પહોંચ્યા પછી કહે ને કે ભાઈ ટોચે પહોંચ્યા પછી ભેદ નથી કે આ માર્ગ શ્રેષ્ઠ ને આ માર્ગ સારો ને આ ખરાબ ને, એવું કંઈ છે નહીં. ઘણી વાર મારે કહેતા કે આ હેલો માર્ગ મને કે બાપુ થાય હેલું હોય એમ કહે ને, એમાં હેલું ઘરા જેવું કંઈ છે. આપણી પ્રકૃતિને અનુસાર જે માર્ગ યોગ્ય એ આપણે માટે હેલો, બાકી એવું નથી કે આ માર્ગ હેલો ના અઘરો. જેને કોઈક વિવેક પ્રધાન વ્યક્તિ છે એને એ જ્ઞાન માર્ગ વધારે અનુકૂળ આવે, એટલે એના માટે એ હેલો. એને બહુ શરણાગતિ ના કંઈક તર્ક વધારે, એને શ્રદ્ધા માની લેવાનું બહુ માને નહીં કે આ માની લેવું કીધા ભેગું હું જાણ્યા વિના આપણે ન માનીએ, એવું એક એનો તર્ક એ જ હોય. બુદ્ધિ તો એ જ કહે કે જાણ્યા પછી માનવું. તો એ જ્ઞાન પ્રધાન એવા ને એ જ્ઞાન માર્ગ વધારે ઉપયોગી આવે. પછી ભાવ પ્રધાન છે શરણાગત, સહજ એનામાં ભાવ શરણાગતનો આવે આ બધું. તો એ ભાવ પ્રધાન વ્યક્તિ ભાવથી એમાં સ્થિર થઈ શકે, એને આ ભક્તિ વધારે અનુકૂળ આવે. અને ભાવ એ એટલો બધો ન હોય ને બહુ વિવેક ને તર્ક શક્તિ ને ન હોય તો પછી કર્મયોગ સામાન્ય રીતે બધાને અનુકૂળ આવે. બીજું કર્મયોગ તો છૂટતું નથી, બધાને અનુકૂળ નથી આવતું. આ બધો કર્મનો ત્યાગ કરવો, તો પછી કરતા કરતા આવી રીતે કરો. જ્યાં છે ત્યાં સંસાર આપણે કહીએ, પણ જ્યાં છે ત્યાં જો કર્મ કેમ કરવું સમજાઈ જાય તો જ્યાં છે ત્યાં સમજાવવું મહત્વનું છે. હા, યુદ્ધ તો છે, સંસારી જ યુદ્ધ છે ને. તો યુદ્ધના મેદાનમાં બોધ ગીતા આપ્યો કે યુદ્ધ છે એમાં બોધ આપ્યો કે આવી રીતે રે આ તો થાય. યુદ્ધ અટકવાનું ને સંસાર એટલે યુદ્ધ છે ને, આ કાયું જ યુદ્ધ છે. ઘણી વાર બપોરો ખાતું નથી કંઈ, પણ એમાં રહીને કેમ મુક્ત થવું એ તો વિશેષતા છે શાસ્ત્રને, કે એ તો રહેશે ને. અમે આપણે કંઈ કર્મથી કેવી રીતે છૂટવું? હા, અમે અમુક રીતે તમે પ્રવૃત્તિ ઓછી કરી શકો. સંન્યાસ છે એને કર્મ સંન્યાસ કીધો, સંન્યાસ માર્ગ. એટલે કર્મથી નહીં હોય, એમાં કર્મની પ્રધાન્ય ન હોય. ટૂંકામાં જ્ઞાન માર્ગ છે, કર્મનું પ્રાધાન્ય. કર્મ રીએ તો ખરું, આ દેહથી કંઈક તો થાય, નિર્વાહ માટે ખાવું પીવું આ તે એમ તો થાય, પણ ત્યાં કર્મનું કોઈ વિશેષ મહત્વ નથી. ત્યાં ચિંતન મનન ને જ્ઞાન યોગ છે. તો ત્યારે અહીંયા કર્મયોગમાં કર્મનું પ્રાધાન્ય છે. બાકી આ એ રજોગુણ પ્રધાન હોય, કર્મ એનાથી છૂટે હોય ન હોય તો એ તો ધારો કે કંઈ આપણે નોકરી ધંધો કંઈ કરતા હોય, ગૃહશાસન આ બધું છોડીને ધારો કે આશ્રમમાં ક્યાંય એવી જગ્યાએ જઈને રહીએ બધું, તો કર્મ તો જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી અહીંયા કર્મ તો થાય. હા, કર્મ તો અંદરથી જ્યાં સુધી ન સમજાવતું ત્યાં ચાલુ જ છે. પણ આ સહાયક બને એક એવા વાતાવરણમાં જવાથી આપણને ફેર પડે, વાતાવરણનો લાભ મળે, ફેર પડે. ઉપયોગી તો છે જ, પણ એટલા માત્રથી કંઈ સંન્યાસી થઈ ગયા એમ ન માનો. અંતિમ સંન્યાસ તો પોતાના સ્વરૂપને જાણવું છે. સંન્યાસ ખાલી આ કોઈ, અને ત્યારે જ કર્મ છૂટ્યું કહેવાય. કારણ કે પોતાના સ્વરૂપનો બોધ થાય ત્યારે એને સમજાય કે હું અકર્તા છું, એ જ કર્મનો ત્યાગ. અકર્તા પોતે છે એ જાણી લેવું, એ જ કર્મનો ત્યાગ. હવે કર્મ રહ્યું નહીં, પોતાને ખબર છે હું કંઈ કરતો જ નથી, આત્મામાં કોઈ કર્મ છે નહીં, તો એ ત્યારે છૂટું કહેવાય. ત્યાં સુધી તો આપણે ભલે આ બધી શરૂઆત છે, આપણે કપડાં બદલીએ, આ બધી વિધિઓ કરીએ, આશ્રમ મળીએ, એકાંત મળીએ, સંન્યાસી થયા, બધું સાચું, પણ એટલું માત્ર કંઈ સંન્યાસ નથી. હા, એટલો માત્ર સંન્યાસ નથી. હા, રોગા પહેરીને બાપુ થઈ સ્વામી થઈ બેસી જાય ને તમારે આગળ એના ભાષણો કરીએ એટલે કંઈ અમે સંન્યાસી થઈ ગયા એવું કંઈ જરૂરી નથી કે થઈ ગયા એવું છે. મૂળ મુદ્દો આ છે. એટલે એટલા માત્રથી એને પુષ્ટિ કીધી યોગમાં, કે બધા માની લે કે આપણે તો સંન્યાસ વિધિ થઈ ગઈ, લુગડા બદલાઈને કે હવે આપણે સંન્યાસી થઈ ગયા. એ એક જાતની પુષ્ટિ છે, એ અટકી રહી એમાં એમાં. બીજા અમુક કર્મને માને કે ભાઈ પ્રકૃતિ જ મુક્ત કરે, પ્રકૃતિ એ છે આપણું પ્રારબ્ધનું જ્યારે પરિણામ આવીએ ત્યારે આપમેળે પ્રકૃતિથી મુક્ત થઈ આપણે કંઈ કરવાની જરૂર નથી. એવા આ 2-3 પ્રકારની પુષ્ટિ કીધી કે આવું માની લઈ જાય તો એ બરાબર નહીં, એ અટકી રહી એમાં.
એટલે ઘણા એમ જ માની જાય લુગડા બદલાઈને કે પછી સાધના બજારનું કંઈ ઠેકાણું હોય નહીં. એમ તો થયું કે આપણે વિધિમાં કરી નાખીએ કે સન્યાસ લુગડા ધારણ કર્યા હવે આપણે સન્યાસી. તો આવી બધી ભૂલ થઈ શકે ક્યારેક. આ બધું આપણે પૂરું સમજણ ન હોય તો આપણે અટકી રહીએ કે બસ આટલું કર્યું ને હવે સન્યાસી તો થઈ ગયા, આપણે પ્રાપ્ત થઈ જાય આપણે. કારણ કે મૃત્યુ થાય એટલે મુક્ત થઈ જાય એવું નથી. મૃત્યુથી જ્ઞાન ન થાય તો મૃત્યુથી થોડું મુક્ત થવાય છે. તો અહીંયા આપણે 20મો શ્લોક પૂરો કરીએ અને પ્રશ્ન કોઈ હોય તો બોલો તો ચર્ચા કરીએ. જો ધ્યાનમાં ઝલક આવે એમ હમણાં સત્સંગમાં આવ્યું એને સતુરી કે સતુરી આમ તો એ વચ્ચે વચ્ચે જે કંઈ આપણું ધ્યાન લાગતું હોય ને તો સ્થિરતાનો અનુભવ થતો હોય એ અનુભવ છે સતુરી. સતુરી કોઈ સમાધિ નથી પણ વચ્ચે વચ્ચે આવો ક્યારેક તમને અનુભવ આવી જાય. એ અનુભવના સંસ્કાર જ આગળ ઉપર ધીરે ધીરે પછી સ્થિરતા આવતી જાય. એ થોડીક અને ખબર પડી ગઈ હવે કે આ અંદર સ્થિરતા જેવું કંઈક છે એનો અનુભવ થઈ ગયો એટલે પછી એ વધતું જાય. એ સ્થિર થઈને શરૂઆતમાં તો સ્થિર થઈને અસ્થિર પાછા થઈ જતા હોય. ઘડીક સ્થિરતા તો મળતી હોય પણ પાછા વળી આપણે અસ્થિર થઈ જતું હોય. હા, એ થયા કરતું હોય. પણ પછી ધીરે ધીરે સ્થિરતાનો ગાળો વધતો જાય. એટલે કે નિર્વિચાર એવી એ શૂન્ય શાંત અને આપણે જાગૃત હોય ને અંદર મને શાંત હોય એ જે સ્થિરતા છે ને એ ગાળો થોડો થોડો પછી વધતો જાય. એ અનુભવ આ અભ્યાસ એટલે જ છે. દરરોજ નીતિ અભ્યાસ કરો, અભ્યાસ પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. તો એ જ આપણી સાધના છે. એ કરતું રહેવાથી ધીરે ધીરે એ સ્થિરતાનો ગાળો વધતો હોય. પેલું જે અસ્થિર થઈ જાય એટલે કે પાછું મન વિચારોમાં કલ્પનાઓમાં યાદોમાં ખોવાઈ જાય એ ગાળો થોડો ઘટવા માંડે. આ ગાળાનું પ્રમાણ વધવા માંડે. હા, એક હવે થોડો અંદરની સ્થિરતાનો અનુભવ થયો એટલે ખબર પડી કે અહીંયા ઓલું ને કે વાણ જેવું કંઈક ફરવા જાય થાક ને સ્થિર થવાનું ઠેકાણું થોડો ખ્યાલ આવ્યો કે અંદર અહીંયા મન સ્થિર રહે સહજ આવી રીતે. તો એ સંસ્કાર પડતા જાય પછી સ્થિરતા આવતી જાય. સંસ્કાર દ્રઢ થતા જાય. શરૂમાં આપણે અનુભવ થતો હોય પણ હજી સમજાતું ન હોય કે આ શું છે. ધીરે ધીરે પછી સ્થિર થતું જાય અને અંદર પછી જે સહજ અવસ્થા છે એ તો પછી તમે આ બધું કરતા હોય તો અંદરની સ્થિરતા રહેતી હોય. બધું બહારનું કર્તવ્ય કર્મ બધું કરી રહ્યા અને અંદર સ્થિરતા રહેતી હોય. સ્થિતિ થઈ ગયા પછી ધ્યાન તો મનની પાર છે. મન તો પછી રહે પણ તમે મનની પાર વહી ગયા સ્વરૂપમાં. ધ્યાનથી જ સમજાય કે મનની પર હું તો મારું સ્વરૂપ શું છે એ સમજાવું એ ધ્યાન. અને પછી તમને આ મન નડતું નથી. મને રે આ બધું વિચારો આવ્યા કરીએ પણ એ તો આવે ને જાય ને તમે તો એના સાક્ષી છો. તમને હવે તમારામાં નથી. અટાણે તો આપણે એમ થાય કે મને આવા વિચાર આવે છે, હું આવો ને મને આમ થાય ને મને આમ થાય ને મને નહીં એ મનમાં આવે એ પણ. તમે તો એક કાંઠે ઉભા ને આ બધું પ્રવાહ વિચારો આવે જાય ભાવ ઉઠે બધું થઈ રહ્યું શરીરમાં ક્રિયા થઈ રહી. તમે જાણે કાંઠે ઉભા રોડને કે નદીને આ પ્રવાહને જોઈ રહ્યા એવું છે. તો તમે કંઈ જાતા ને તમે એનાથી અલગ છો એ સમજાઈ જાય કે એ બધું આવે જાય ને હું સ્થિર છું અને હું એનાથી અલગ છું. હું એને જાણી રહ્યો કે હું ચેતન્ય છું અને એ બદલાયા કરે એટલે એ મિથ્યા છે. દ્રશ્ય મતે આ મિથ્યા છે એવું ધીરે ધીરે સમજાય. કારણ કે મન તો શાંત સંપૂર્ણ થાય નહીં. આ બધું અભ્યાસથી થોડો થોડો વચ્ચે થાય ત્યારે જે ઓલો એકવાર અનુભવ થઈ જાય ને તો પછી ધીરે ધીરે મન જેમ જાગૃતિ આવતી જાય એમ પછી મન સ્થિર થવા માંડે. મને સ્થિર કરી ન શકાય કોઈ દી. જાગૃતિ એ જ એનો જાગો એટલે કે સભાન રહેવું એ જ એનો ઉપાય છે. આપણે સભાન હોઈએ તો મન છે નહીં. એ જાગૃતિની થોડીક અનુભવી થાય કે આપણે જાગૃત હોઈએ ત્યારે વિચાર જ રહેતા નથી. તો એ જે થોડો ઘણો જે અનુભવ આવે ને ત્યારે સમજવું કે આ જે અત્યારે અનુભવ થઈ રહ્યો આપણા સ્વરૂપનો જ છે. જેમ મન રહેતો નથી. વિચારો ન હોય ને તમે અંદર જાગૃત હોય શાંત એવી વચ્ચે વચ્ચે ઝલક આવે તો એ જ મધ્ય છે. એ જ સાક્ષી ભાવ છે. એ ધ્યાન છે. બસ સાક્ષી એ ધ્યાન ને સાક્ષી અલગ વસ્તુ નથી. એ મધ્યને જ સાક્ષી કીધું. મધ્ય એ જ આપણું સ્વરૂપ છે અને એ મધ્યમાં રહેવું એ ધ્યાન છે. એ જાગૃતિ હોશ કે એ બધું એ છે. બધું એ છે. મધ્યમાં ન થાય કે આપણે તો ભવિષ્યને ઘોડા ઘડવા જાય કાં યાદો કરવા જાય
તો એ બે છે એ ભૂત ભવિષ્ય એ સંસાર છે, એ મન છે. એ મધ્ય છે ને એ મન રહેતું નથી, મધ્યમાં મન ન હોય. એ તો ગેપ છે, શૂન્ય છે, ખાલી છે. એ બે શબ્દ હોય તો એક શબ્દ પૂરો થાય પછી કાગળિયામાં વચમાં કોરું આવે ને, એ મધ્ય છે, કોરું છે. બસ એવું અક્ષરો તો ઉપર ઉપર છે. એ જે કોરું પાનું વાંચી લે ને એ ધ્યાન. એટલે ઘણા કે પુસ્તક તો બધા વાંચે, એમાં વચમાં કંઈક છે એ વાંચાય તો બરાબર કંઈક વાંચ્યું કહેવાય. એવું છે. તો બે વિચાર, એક વિચાર પૂરો થાય પછી બીજો શરૂ થાય, વચ્ચે એક મધ્ય ભાગ આવતો હોય, અહીંયા ખાલી સ્થાન હોય. એક વૃત્તિ પૂરી થઈ, બીજી ઉદ્ભવીને આવતું. આપણે ખ્યાલ નથી, પણ આ ધ્યાન કરવાથી ધીરે ધીરે ખબર પડે કે વચ્ચે એ નિર્વિચાર સ્થિતિ, એક એવી વસ્તુની સ્થિતિ વચ્ચે વચ્ચે આવી જાય. બસ એ મધ્ય. ઘણા કે મધ્યમાં જોવાનું, એ કોઈ જોવાની કોઈ અલગ વસ્તુ નથી. મધ્ય એ જ આપણે છીએ, મધ્ય એ જ સાક્ષી, એ જ આપણું સ્વરૂપ. હા, સાક્ષી એટલે આપણો આત્મા જ સાક્ષી છે. ધ્યાનમાં જ સાક્ષીનો અનુભવ થાય. એ સાક્ષી પણ હું કહ્યું કે ધ્યાન કયો, હોશ કીએ, મધ્ય કયો, વર્તમાન ક્ષણ કીએ, તો એ બધા શબ્દો સમાન જ કીએ. શંકરાચાર્ય શ્લોકમાં કીધું કે શબ્દસ્યાદ અંતયોગો, એટલે કે શબ્દોનો અંત આવે. કોઈ બોલો પછી ખાલી આવે, પછી બીજો શબ્દ ચાલુ થાય. મનસો અપી તથેવ છે. જેમ શબ્દોનો અંત આવે એમ મનનો છે, વિચારો વૃત્તિઓ અંદર ઉઠે, એનો એક પૂરી થાય પછી બીજી ચાલુ થાય, એમ એને મધ્ય તો આવે. તો મધ્ય તો સાક્ષીત્વ, એ મધ્ય છે એ સાક્ષીપણું છે. પછી કે તદ એવ ત્વમ, એ જે મધ્ય છે એ જ તું છે. ભ્રમમ જહી, આ ભ્રમ છોડ, હું ફલાણો ટીકડો, એ તું એ મધ્ય છે ને એ જ તું છે. બસ તો આ મધ્યને સાક્ષી કીધું. સાક્ષીનો કોઈ સાક્ષી નથી. આ બધા સાધનાનું અંતિમ લક્ષ્ય સાક્ષીપણું જાણવું. પોતે સાક્ષી છે, જાણવું એ લક્ષ્ય છે. એ સાક્ષીને પછી બ્રહ્મ કયો, આત્મા કયો, પરમાત્મા કયો, જે કહેવું તો કયો. એટલે તો કે સર્વધિ સાક્ષી ભૂતમ, એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધિ સાક્ષી ભૂતમ ભાવાતીતમ ત્રિગુણ રહિતમ સદગુરુ તમ નમામિ. તો એ સદગુરુ પરમ તત્વ છે, એ આવું છે, સર્વનું સાક્ષી. એટલે કે સર્વથી ન્યારું, સર્વને જાણી રહ્યો. એ ભાવાતીતમ એટલે એનાથી અતીત, જે ભાવ કઈ જાગે. વિમલમ અચલમ, વિમલ એટલે મલિનતા એમાં નથી કોઈ, ત્રણ ગુણની, એવું વિમલ છે. અચલમ એટલે સ્થિર છે, અચલ, ચલાયમાં નહીં ન થાય. આ ભંગે ભૂકો બ્રહ્માંડ થઈ જાય તો એમાં કંઈ ખડબડાટ ન થાય. કે આ તો બધું છે, બધું મૂર્તિ છે. આને આમાંથી ઉત્પન્ન થયું, એને કંઈ સ્પર્શું ને. આકાશમાં આ કંઈક દરરોજના તારા અને બ્રહ્માંડનું કંઈક ભાંગે તૂટે, નવા નવા ઉત્પન્ન થાય તો આકાશને કંઈક ફેર પડે. વાદળા રચાય, ગળગળાટી થાય, મેઘના ગળાકા થાય, કંઈક આ ગ્રહો તૂટી બૂટીને ભૂકા થાય. આ દૂરબીન થેટાને જોવે તો એમ થાય કે એ જે બ્લેક હોલ છે એમાંથી આખી આકાશગંગા એમાંથી પ્રગટ થાય. એટલે ફોટા અને વિડીયો ઉતારે છે. આખી આકાશગંગા એટલે એમાં હમણાં અબજો સૂર્યો હોય એક આકાશગંગામાં, એક નહીં. આવો આપણે તો નાનકડો જ છે સૂર્ય, એવા મોટા મોટા અબજો સૂર્યો પ્રગટ થાય. એમાંથી અનેક પદાર્થ નામરૂપ ઉત્પન્ન થાય. પાછું એ જ્યારે વિલય થવાનો થાય ત્યારે બધું પાછું બ્લેક હોલમાં સમાઈ જાય. એટલે એવું છે. આ તો બધું એમાં છે. પણ એ જે આકાશની અંદર આવી બને ને, આ બ્રહ્માંડો અલેખ ને અનેક આકાશ ગંગાઓ ને આ બધું જે કંઈ થઈ રહ્યું આકાશની અંદર થઈ ગયું, તો એ બધું તૂટે ફૂટે ગમે એવું થાય. તો આકાશ કંઈ ભાંગી તૂટી ગયું કે બાકોરો પડી ગયું કે આકાશ હળબલ વાગે જો કેવું નહીં થાય, એને સ્પર્શતું જ નથી કંઈ. એટલે તો આકાશ જેવો કીધો આપણે. આ કેવો હોય તો આત્મા એ કહી શકાય. વ્યોમવત ગગન સદસમ તત્વમસ્યાદિ લક્ષ્યમ, એને જ કીધું બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ દ્વંદાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિ લક્ષ્યમ. તો આ બધા સદગુરુ પરમ તત્વનું વર્ણન છે. સ્તુતિઓ બધી આવે એમાં એ જ વર્ણન કે ગુરુ કે જેને પરમ તત્વ છે એ સદગુરુ આ છે, દેહ નથી. તો એ બ્રહ્માનંદ એટલે કે એ બ્રહ્મરૂપ છે, આનંદરૂપ છે. પરમ સુખદમ એટલે પરમ સુખ એ છે. આપણા આ નાના મોટા સુખ એ પરમ સુખ ના કહેવાય. ઘડીક વાર હોય એટલે પાછા ન હોય, હવા થઈ જાય વળી પાછા આપણે માથું પકડી બેઠા હોય પાછા. સવારે જોવો તો આપણે કઈ મૂછે મળતા હોય ને, જે જોવો તો માથું પકડીને બેઠા હોય પાછા. તો આ તો આવું છે ઘડીકનું. પણ એ વિષય છે ને, વિષય સુખ તો વિષય ઘડીક હોય, નિત્ય તો કઈ છે નહીં. આ તો નિત્ય સુખ ક્યાંથી મળે? તો એ પરમ આનંદ નથી. બ્રહ્માનંદમ પરમ સુખદમ, પરમ સુખ કયો, પરમ આનંદ કયો.
કેવલમ જ્ઞાન રૂપી, એ જ્ઞાન રૂપ છે. ચૈતન્ય કયો, જ્ઞાન કયો તો એ જ્ઞાન કેવલમ, ફક્ત એ ચૈતન્ય રૂપ છે બસ. એ અને આનંદ એ કહી દે 3 લક્ષણ છે: આનંદ, ચૈતન્ય અને સત, એટલે કે નિત્ય હોવા પણ. એ 3 એના સ્વરૂપ લક્ષણ છે. પછી એ દ્વંદ્વાતીતમ, દ્વંદ્વ ત્યાં નથી, આ દ્વૈત નથી ત્યાં. દ્વંદ્વાતીતમ ગગન સદસમ, આ આકાશ જેવો કંઈક છે. તત્વમસ્યાદિ લક્ષ્યમ, તત્વમ મહાવાક્ય છે ને એનું અહીંયા તત્વમસ્યાદિ, એટલે કે તત્વમસી મહાવાક્યનું લક્ષ્ય, એટલે કે તત્વમસી મહાવાક્યનો જે બોધ છે ને એ આ છે કે તત અને ત્વમ એક છે, જીવ અને ઈશ્વર એક છે. તો એ એકતાનો અનુભવ, એ આ એકતા જે છે એ આ એકતા થાય એવું છે. એ એકતાની વાત કરીએ બેની. અખંડ મંડલાકારમ વ્યાપ્તમેન સરાસરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો અખંડ મંડલાકાર એટલે એ અખંડ છે, એમાં કંઈ ખંડિત કે ભાગ નથી થતા, એ અખંડ છે. વિભાજિત કે કોઈ એમાં ટુકડા કે એના ન થાય. આકાશનો એનો જ થતો તો આત્માને ક્યાંથી થાય? અખંડ છે. વ્યાપ્તમેન સરાસરમ એટલે અણુ અણુમાં વ્યાપી રહેલો છે, ક્યાંય નથી. આકાશ ક્યાંય ન હોય એવું બને? સૂક્ષ્મ પરમાણુ જે એમાં આકાશ પાર પાર છે. એટલે તો આકાશને આપણે નથી કઈ વિભાજિત કરી શકતા. વ્યાપ્તમેન ચર અને અચલ. ચર એટલે જે ચલાયમાન વસ્તુઓ છે એમાંય છે, અચલ એટલે સ્થિર જે લાગે એ બધું એમાંય છે. તત્પદમ, તત એટલે ઈશ્વર, તોમ એટલે જીવ, તત એટલે ઈશ્વર. તત્પદમ એટલે જે ઈશ્વર જે એને કહીએ એ જ ગુરુ છે. ઈશ્વર કયો, બ્રહ્મ કયો, તો એ પદ, એ તત્ શબ્દ એને માટે વપરાણો, ઈશ્વર માટે. તો એ ગુરુ આવા છે, તત્પદ. હલો, કાઢો કઈ પ્રશ્ન હોય તો સંકોચ ન કર, ન હોય તો સારી વાત છે. એવું કઈ નથી કે મારે પ્રશ્ન નથી થતા તે શું કરવું. એની ઉપાધિ ન કરી કે મને તો પ્રશ્ન નથી થતા. જેને પ્રશ્ન નથી થતા એ તો સારી વસ્તુ છે ભાઈ. ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખમ આપનુયાત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. આપણો અત્યારનો વિરામ બી એટલું ઘણું વાગોળજો બેઠા બેઠા. બધું ઘણું જમી લીધું. અચ્છા, મળીએ આપણે.